1-5 સાહેબ મુદત ની હતી સોમવાર શું છે મુદ્દામાલ પરત મેળવવાની અરજી શું મુદ્દામાલ જીઆઈએલ નો પેલો ગુનો છે એના અંદર એમને માગેલું છે એક તો આધાર કાર્ડ, કાલુપુર બેંકની લોકરની ચાવીઓ અને એક મોબાઈલ ફોન. સોરી સર, કાલુપુર ની છે ને એની જોડે બીજી બે લોકરની ચાવી, લોકરની બે લોકરની ચાવીઓ અને એક મોબાઈલ. લોકરમાં શું છે હજી ઉપયોગ કરવો છે સર લોકરમાં એવું છે સાહેબ કે ઉપયોગ કરવો પડે એવું છે સાહેબ, કારણ કે બેંકના નિયમ પ્રમાણે સર જો એનો ઉપયોગ ના થાય તો એ સીઝ થઈ જાય એવું છે, એટલા માટે સાહેબ. અને સર આમાં ચાર્જશીટ થઈ ગઈ છે અને કેસ નંબર 5/2022 થી સર ઓલરેડી એ આપ નામદાર કોર્ટમાં ચાલુ થશે. રિપોર્ટ સોમવાર તો સર એક રિક્વેસ્ટ કરું સર કે 3જી તારીખે સર મુદત છે જ એમ 5/23 ની સર 3 તારીખ ઓબ્લેક સર. મોડિફિકેશન ની એપ્લિકેશન છે, ટ્રાવેલ ના પર્પસ થી સર એપ્લિકેશન કરી છે. યુએસએ અને જર્મની માટે સર પ્રેયર માંગી છે સર. જે એપ્લિકન્ટ છે સર મેનેજિંગ ડાયરેક્ટર છે અને એમના પોતાનું જ કંપનીનું જ એક્ઝિબિશન યુએસએ અને જર્મનીમાં સર અરેન્જ કરેલું છે સર. એના આઇટમ નંબર 2 થી સાહેબ રિલેવન્ટ ડોક્યુમેન્ટ્સ પ્રોડ્યુસ કર્યા છે અને નામદાર કોર્ટે અત્રે નામદાર કોર્ટે સાહેબ આઇટમ નંબર 3 થી અગાઉ પરમિશન આપેલી છે બે જગ્યાએ જવાનું, બીજે ક્યાં જવાનું? યુએસએ ની પરમિશન તો આપેલી જ છે. એ સર સીબીઆઈ ના કેસમાં આપેલી છે સર. એ સર મારા સીબીઆઈ એડવોકેટ છે સાહેબ. એમાં સિરિયલ નંબર 7 છે આજે બોર્ડમાં. સાહેબ યુએસએ માં પરમિશન આપેલી 10/91/2023 થી ક્રિમિનલ પરચી સર જે પ્રોડ્યુસ નામદાર કોર્ટનો ઓર્ડર કર્યો છે એમાં નામદાર કોર્ટે પરમિશન આપેલી યુએસએ. તમારી જર્મની વિશે કહી દો ને થોડું. એક જ રહી ને હવે. આ સાહેબ વસ્ત્રાપુરમાં જે ઓફેન્સ રજીસ્ટર થયો હતો સર, એમાં જે બેલ મળ્યા છે એની કન્ડિશન મોડિફિકેશન. શું ઓફેન્સ છે એમાં? ઓફેન્સ શું છે એમાં? સર પ્રોહિબિશન નો ઓફેન્સ છે. પ્રોહિબિશન ના કેસમાં જે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર રજીસ્ટર થઈ હતી સર, એમાં જે બેલ મળ્યા હતા સર એની જે કન્ડિશન નંબર 5 છે સર. કયા પેરેગ્રાફમાં લખેલું છે સર? આઇટમ નંબર 1 માં પેજ 6 માં સર. એપ્લિકેશનમાં કયા પેરેગ્રાફમાં લખેલું છે પ્રોહિબિશન નો ઓફેન્સ હતો એવું? સર એફઆઈઆર નંબર સર મેન્શન કર્યું છે. ઓફેન્સ નું પૂછું છું. ના સર ઓફેન્સ એફઆઈઆર નંબર સર મેન્શન. ઓફેન્સ જરૂરી ખરું જી સર કે નહીં? જી સર.
આખી એપ્લિકેશન માં ક્યાંય નથી કે એની ક્યાંય સામે નથી, શું હા. ઓફેન્સ રજીસ્ટર્ડ થયો છે. નથી. ઓફેન્સ નંબર લખેલા છે. શું ઓફેન્સ રજીસ્ટર્ડ થયો છે એ આખી એ નથી. એપ્લિકેશન માં નથી ક્યાંય. હું સર પૂરશીશથી જાહેર કરું. નવી દાખલ કરો, બધું પૂછીશ થી ન ચાલે. જાહેર કરવાનું, હ જોઈને દાખલ કરો. સીબીઆઈ ની સર્ચ દરમિયાન સાહેબ એમના લીકર મળેલો 59 બોટલ. એ તો જે ફેક્સ ની આ સાથે આપણે કઈ એવું છે. એટલે આ ઓફેન્સ વસ્ત્ર- શું છે એ તો આપણને ખ્યાલ આ આવવો જોઈએ ને. વસ્ત્રાપુરમાં ગુનો એની એટલા સામે આ ઓફેન્સ છે જી એપ્લિકેશન માં કઈ હોવો છે જ જોઈએ. નહીં કે શું ઓફેન્સ હમ. છે એમની સામે. હમ? એક એપ્લિકેશન એને અગાઉ કરેલી છે એમાં પરમિશન આપેલી જ છે જી સર. યુએસએ ની 5/5/23 થી જી સર. 15/5/23. એ સેમ એમાં- પર્પઝ માટે જ સર આ એફઆઈઆર માં સાહેબ એપ્લિકેશન કરવી છે. એમાં જર્મની એમાં પેલી માગી આમાં નથી. પાછું વધારાનું હા, માંગ્યું છે, વધારાનું એમાં માંગ્યું. નથી માંગ્યું. એમાં સાહેબ USA જર્મનીની સાહેબ જે એમાં એક્સટેન્ડ કરવા માટે એમને દાખલ કરેલી છે સર વાત. જાપાન જવાની કરી હતી. જર્મની જવાની કરી. જર્મની. હમ એ પેન્ડિંગ. હમ આ રીતે ન કરો ભાઈ, કોર્ટનું કામ વધે છે. એકમાં જ જે કરવાનું હોય એ એક જ એપ્લિકેશન કરવાનું. હા, અમારી બીજી એપ્લિકેશન છે આ અમારા પણ આ ખ્યાલ- બીજી એપ્લિકેશન, એક એપ્લિકેશન ઓલરેડી ગ્રાન્ટ છે એની. હાજી એ સાહેબ એપ્લિકેશન માં જેને પીરિયડ અને સીબીઆઈ માં માંગેલા જર્મની ની બાકી છે. હા. એ પેન્ડિંગ છે નામદાર કોર્ટ. હા અને આ ભેગી કરી પેલી બે જુદી હમ. કરી. એવું છે. એકમાં જ કરો બધું. ઓફેન્સ સાહેબ અલગ છે એટલા માટે છે બધું. અરે એમને જે કરેલી છે અગાઉ તમે રજૂ કરેલું છે ને, આઈટમ નંબર સર. બોલ્યા ને હમણાં તમે, જી સર. પેજ નંબર 23, જી જી સર. પેજ નંબર 23 જો જી સર. શું છે. હલો હલો. જો હવે ત્યારે જ કરવું જોઈએ ને એમને સાથે. કમ્યુનિકેશન. હવે તમારામાં બે મંજૂર કરું એટલે વળી નવી અરજી કે સાહેબ આમાં કરો. હા? હા સાહેબ એમાં પેન્ડિંગ છે અરજી આપ Check કરે. હા એટલે જ કઉ છું કે ઈ એક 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 અરજી આવી રીતે. નહીં, બે જુદા એ વખતે જ offense- કરી બે છે. સાહેબ જુદા ઓફેન્સ અરે ભાઈ બે જુદા ઓફેન્સ પણ એક તમે જે અરજી કરેલી છે એમાં તો CBI માં already એક ગ્રાન્ટ application કરેલી છે તમે ને, કરી એમાં યુએસએ ની કરી. યુએસએ ની છે જ ને ગ્રાન્ટ કરેલી. હાજી સાહેબ આપ નામદાર કોર્ટે 11/4/2023 ના રોજ ઓર્ડરમાં સાહેબ 10 દિવસ એટલે 5/5/2023 થી 15/5/2023 સુધીની મંજૂર કરી અને 17/5 સુધીમાં પાસપોર્ટ જમા કરવાનો. પણ સાહેબ એમાં મોડિફાઈ એટલે એમને સાહેબ બીજા ક્લાયન્ટને ત્યાં યુએસએ માં વધારે રોકાવું પડે એવું છે. એટલે સાહેબ એ ઓર્ડર મોડિફાઈ કરવા માટે અરજી એટલે કરી યુએસએ માં જ જવાનું છે ને. યુએસએ માં જવાનું છે અને પછી ફર્ધર સાહેબ જર્મની જર્મની જવાની એપ્લિકેશન પેન્ડિંગ છે. મને ખબર યુએસએ CBI પૂરતું મંજૂર કરવું છે, જર્મની પૂરતું રિજેક્ટેડ. એવી રીતે કર્યા કરો છો. કર્યા છે સાહેબ. એમનું એક્ઝિબિશન છે સાહેબ જે એકી સાથે કરવું જોઈએ. એક એક અરજી કર્યા કરો તમે એવું તો ક્યાંથી ચાલે. હા. 2 તારીખ 2/5. સાહેબ જે જર્મની માટે માંગેલું છે સાહેબ એ 20/6 થી માંગેલું છે. 10/6/2023 થી 20/6/2023 માં જવા માટે માંગેલું. સાંભળ્યા, ચાલો બીજું શું કેવું છે. બસ એટલા પૂરતું. 2/5 ઓર્ડર માટે એકી સાથે બધું કરે નહીં, પીસ મિલમાં બધી એપ્લિકેશનો રજૂ કરે. એ અધૂરી માહિતી વાળી બધી. એ આવી ગયું ભાઈ, થઈ ગયું. એ આવી 5 ગયો. ઓર્ડર એમાં જ આવી. એ 2/5. એમાં સાહેબ મુદત ની અરજી આપે છે. પાસપોર્ટ પરત મેળવવાની અરજી છે. હમ એટલે એમને બહાર જવાનું છે 10/5 થી.
સાહેબ અરજદારનો પાસપોર્ટ અમેરિકા જવા માટે જે છે અને ડીસીપી પોલીસ સ્ટેશનનો સાહેબ ગુનો છે 406 420 401 120 બી અને સિક્યુરાઇઝેશન કોન્ટ્રાક્ટ રેગ્યુલેશન એક્ટનો ગુનો છે. એના કામે નામદાર કોર્ટ સમક્ષ અગોતરા જામીન લીધેલા છે. મેં અગોતરા જામીનનો ઓર્ડર અને અરજીને રજૂ કરી છે. એની સાથે શરત નંબર 4 મુજબ નામદાર કોર્ટ સમક્ષ અમારો પાસપોર્ટ જમા છે અને એની કન્ડિશન નંબર 100 છે કે ભારત દેશની હદ છોડતા પહેલા આ કોર્ટની પરમિશન લેવી. એટલે સાહેબ અમારે 20-5 થી 10 સુધી અમેરિકા જવા માટેનો કાર્યક્રમ છે અને ત્યારથી 20-5 ટિકિટ છે 20-5 થી રિટર્ન છે 200ની. એ બંને ટિકિટો મેં જવાની ને આવવાની રજૂ કરી છે. વિઝાની કોપી રજૂ કરી છે, પાસપોર્ટની કોપી રજૂ કરી છે. અને આ ગુનાના કામે સાહેબ અમારી કોશિશ પિટિશન નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પેન્ડિંગ છે. એની કોપી મેં રજૂ કરી છે. નામદાર હાઈકોર્ટે સાહેબ નામદાર હાઈકોર્ટની પરમિશન સિવાય ચાર્જશીટ કરવો ને એવો હુકમ કર્યો. શું કેવું છે? Alright. પ્લીઝ Granted. બે પાંચ પ્લીઝ અમારી वकील श्री एस के बंगा Please. Your Honor, earlier this honorable court was pleased to allow the passport wherein the applicant was allowed to travel to China from period 1st April to 30th April. But as per annexure B, father of the applicant had expired, so he was unable to do the proceedings which was required to be conducted. He has now applied for the visa. So there's a request to extend the visa, this passport, and allow the applicant to travel abroad for a period from 1st May to 5th June. હમ. He has applied for this visa application, whereas he has been called at Delhi on 16th of May. That is for his fingerprints. Once his fingerprints is obtained, he can then apply for the tickets and travel abroad. અગાઉ તો પરમિશન આપી હતી. હમ. આજ Please. Granted. બે પાંચ Please. 2nd May. Please. Okay. Sir, I'm passport જમા કરાવવાનું તો અત્યારે નહીં કરાવું ને એમાં કેમ કે ના પ્લીઝ એક્સટેન્ડ કરી પ્લીઝ સેમ છે ને બંને હા સેમ સેમ એમ. કોમન એક્યુઝ ગુના બેઝ. वकील श्री पी.आर. पंड्या ऑब्लिक 16 400 से 409 420 465 467 468 120 बी दी गुजरात प्रोटेक्शन इंडस्ट्री डिपॉजिट एक्ट 2003 અને પ્રાઇસ કિટ્સ મની સર્ક્યુલેશન સ્કીમ ની 4, 5, 6
મુજબની સાહેબ રેગ્યુલર જામીન હતી. શોર્ટ ફેક્સ એવો છે કે હાલના અરજદાર તેમજ રૂપલ મોદી અને પાર્થ મોદી એમ 3 જણે એકબીજાની મદદગારી કરી કોન્સ્પિરસી કરી 6 માસમાં 1 વર્ષમાં ડબલ નાણાં કરવાની સ્કીમ હતી. એમાં સાહેબ હાલના અરજદાર સાથેના સાહેબ જે વહીવટ કરતા હતા પાર્થ મોદી એને સાહેબ નામદાર ગુજરાત હાઈકોર્ટે આગોતરા ઉપર છોડેલા. રૂપલ મોદીને સાહેબ 13/31/23 થી 20/4/23 ના રોજ આપ નામદાર કોર્ટે સાહેબ છોડ્યા છે. કોન્સ્પિરન્સી નો સાહેબ ગુનો છે. એટલે આ મેઇન એક્યુઝ, આ મુખ્ય આરોપ. હા, મુખ્ય આરોપી અને ડાયરેક્ટર હતા, એની વાઇફ પણ ડાયરેક્ટર હતી. એટલે આ મુખ્ય આરોપ. હા, એમ એને વાઇફ ની રજૂઆતમાં તો એવું હતું કે એનું ખાલી નામ રાખ્યું, આવું જ હોય. બધું આ જ કરે છે. પણ સાહેબ જે આમાં જે મેનેજર હતો જે પૈસા ઉઘરાવતો હતો એની સામે સાહેબ ચાર્જશીટ ફાઇલ થયેલી છે 15/23 થી સાહેબ તપાસ પૂરી થઈ ગઈ સાહેબ. અને સાહેબ આ મુખ્ય આરોપી એટલે ડિરેક્ટર હતા, પણ જે પૈસા ઉઘરાવતો હતો પાર્થ મોદી આ લોકો પાસે 5 દિવસના રિમાન્ડ હતા. નો રિકવરી નો ડિસ્કવરી સર. પ્લીઝ એકાઉન્ટમાં જમા થયું છે ને, અને કોન્સ્પિરન્સી નો એકાઉન્ટમાં છે ને આ એમાઉન્ટ બધી એકાઉન્ટમાં તમારા એકાઉન્ટમાં જમા થયેલી. અમારા એકાઉન્ટમાં નથી સાહેબ. એ જે તે વખતે જે ગુનો દાખલ થયો પાર્થ મોદી ત્યાં આગળ હાજર થઈ ગયા હતા. હાજર થયેલા તે જે તે તપાસમાં એમને એ નહીં, આ તો જે ટ્રાન્ઝેક્શન થયું છે, જે ડિપોઝિટ થઈ બધી એમના એકાઉન્ટમાં નથી સાહેબ. અને એપી સાહેબ કહે છે પછી જોશે. પ્લીઝ સાહેબ. નામદાર કોર્ટે કહ્યું આ મુખ્ય આરોપી સાહેબ 3 પાર્થ હાઈકોર્ટ થી આગોતરા અને પેલા એમના વાઇફ છૂટી ગયા. સાહેબ આના અંદર ટોટલ જે રકમ છે સાહેબ 1,61,75,416 જ વિક્ટીમ છે ફક્ત. પણ થયું એવું 2016 નો ગુનો સાહેબ. અને પછી આ ભાગી ગયા, યુપી ગયા, બધા પૈસા કોઈ છે નહીં સાહેબ, કોઈ પ્રોપર્ટી છે નહીં હાલ. નોટ અ નીલ ટોટલ સાહેબ. પછી અહીંયા ક્યાંક ત્યાં યુપીમાં ક્યાંક નોકરી કરતા, આ બધું કરી ગયા. અજમેર થી લઈ આવ્યા હસબન્ડ વાઇફ ને. પણ સાહેબ ત્યાં કોઈક જગ્યાએ નોકરી એ કંપનીની અંદર જ હતા. અને જે તે પાર્થ મોદી જે તે વખતે જે પૈસા રિકવર કરતા હતા એમણે જમા નતા કર્યા, એવો આખો કેસ છે સાહેબ. એની વિરુદ્ધમાં ચાર્જશીટ થઈ ગઈ છે. કોલમ નંબર 5 એફિડેવિટ. જામીન એફિડેવિટ એફિડેવિટ નું 5 તો પેજ નંબર 2 ગુનાને છોટા ઉદેપુર તાલુકો આસપાસ નો વિસ્તાર એવું લખ્યું. પણ સાહેબ એમની ઓફિસ ગાંધીનગર, સંખેડા, છોટાઉદેપુર અને ઈડર 3 જગ્યાએ. સુપર બોર્ડ ની કંપનીની અલગ અલગ 3 ઓફિસો ખોલી. ગાંધીનગરમાં હતી. ગાંધીનગર ખરી સાહેબ. ઈડર બી આપણામાં આવશે. પેલું છોટાઉદેપુર બરોડા જશે સાહેબ, એ વાત કરે. જ્યુરિડિક્શન અહીંયા જ આવશે. અને ક્રાઇમ બ્રાન્ચ, સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ આમની કોઈ પ્રોપર્ટી કે કઈ કોઈ નથી. નીલ સાહેબ, કશું જ નહીં સાહેબ. પૈસા લઈ ગયા પછી એ એમને કહ્યું ને આઉટ ઓફ ગુજરાત જતા રહ્યા. ગુજરાત સ્ટેટના બહાર જઈને પૈસા બધા સાફ થઈ ગયા અને પછી અટક થયા. એક પૈસો નથી સાહેબ. એમની જોડે કઈ નથી જે તે એકાઉન્ટમાં કોઈ પ્રોપર્ટી નહીં, કઈ નહીં છે જ નહીં. 120 બી છે સર કોન્સ્પિરન્સી એટલે પેરિટી ક્લેમ કરું સર. પ્લીઝ છે બીજું કઈ રજૂઆત છે? નહીં બસ જોઈ લેશું. પ્લીઝ પ્લીઝ. મેરિટ ઉપર 3-5 ટીપી શર્મા ઉભો તો રે ભાઈ. આવું ગયા ઘર છોડી. Please, my lords. કઈ વાત નહીં. It's the ISRO bail application which was listed yesterday. That's
This honorable court has once rejected the એફિડેવિટ આપ્યું છે એમાં? એફિડેવિટ આપો એમને. First received the copy of the affidavit filed by the IO. Please, Huh? my lords, First received. please. Please, my Yes, lords. yes. This application once was rejected by this honorable court because the charge sheet was not filed then. My lords, now the charge sheet has been filed in this case. And my lords, it has to be seen whether any offense has been committed by the present applicant or not. Because as far as the sections leveled in the, if my lords are conversed with the facts of the case, I'll just move with the sections. The sections which are leveled against the present applicant are section 120B and section 66F1 of the Information Technology Act 2000. But looks, the facts of the case are that this present applicant was working at the SAC, Special Application Center of the ISRO, and the principal allegation against him is that he downloaded a PDF copy of some unknown person whom he had come in contact through Facebook in his official computer. The second allegation which emerges from the FIR against him is that certain photographs were allegedly sent to this fictitious person, but not on his Facebook, but on the WhatsApp number. So, my lords, these are the allegations against the present applicant. So, the two important sections are section 120B and section 66. My lords, first, can we just have a look at section 120A of the IPC for just having a look at the definition of criminal conspiracy? Lords, actually, I've taken down that section in my bail application itself. If my lords may kindly see the grounds, the first ground. It's the section 120A of the IPC. My lords have read it hundreds of times before, but yet for the present case, we'll just look at it once. My lords, it says when two or more persons agree to do or cause to be done an illegal act or an act which is not illegal by illegal means, such an agreement is designated a criminal conspiracy, provided that no agreement except an agreement to commit an offense shall amount to a criminal conspiracy unless some act besides the agreement is done by one or more parties to such agreement in pursuance thereof. In this present case, I received one friend request on my Facebook profile. Now, this can happen to any person today in the country. A fictitious person by the name Shreya Agarwal sends a friend request to me. I accept that friend request. I'm in lure of the woman who's pretending to be a woman actually. So, well, I am in nowhere in agreement with that person. I don't know her. There is no history between us. There is no planning. There's no agreement. There is no intention at all. So I come in contact with that person, and then after few months, when that person develops a friendship with me, then sends me a certain soft copy, a PDF document, and asks me to download it, which I try to download it on my personal mobile, but it refuses to do so. Then I use unauthorizedly, I use access to the place where I work at the Special Application Center at ISRO, where my acts are questionable and they are reprehensible. I use that access and try to download that PDF copy, which my lords does not download there as well, as the security features do not allow the downloading of that
copy. And during the course of the investigation, my lords, at page number 423 of the charge sheet, when the investigating officer actually asked the SAC and the ISRO to provide information regarding the case which is registered there, my lords may have page 423. So at para 5, my lords, the investigating officer has been answered by the SAC that if any information which is contained in these files are of secret, confidential, or sensitive nature, so they answer that no, to the best of our knowledge and understanding, no such information is of secretive nature. So first, my lords, the PDF copy did not get the access to be downloaded in my computer itself because the security features did not allow it to. And I, my lords, did not know who that person at the other end is. My acts are questionable. They are reprehensible. Now, for that purpose, my lords, kindly can see section 66 of the IT Act. Again, I have taken it down in my bail application. So, my lords, in my humble submission, first, the criminal conspiracy part does not stay in this case. The second is section 66F of the IT Act. Well, I'll just read the section for a better understanding. Punishment for cyber terrorism. Whoever knowingly or intentionally penetrates or accesses a computer resource without authorization or exceeding authorized access. Here, my lords, I have exceeded my duties. I accept on my part that unauthorizedly I have accessed the particular area. Data, a computer database that is restricted for reasons of the security of the state or foreign relations, or in any restricted information data or computer database with reasons to believe that such information data, a computer database so obtained may be used to cause or likely to cause injury to the interests of the sovereignty and integrity of India, the security of the state, friendly relations with foreign states, public order, decency or morality, or in relation to contempt of court, defamation or incitement to an offense, or to the advantage of any foreign nation, group of individuals, or otherwise commits the offense of cyber terrorism. Well, let's hear my argument is that this person who accepted a friend request of some other person who he is not aware who that person is, and he is not in agreement with that person, unauthorizedly, if he even enters that area and tries to download certain PDF copy of the material which is sent to him, what he is doing, my lords, is that he is doing an act which is questionable, for which, my lords, he can be specifically dismissed from his services. A departmental inquiry can be initiated against him. He can be suspended from his services. He may not be allowed to work there if his acts are found that he is in a total negligence of his duty. For example, my lords, if a pilot allows some traveler, some passenger in an aircraft to enter the cockpit area, that pilot cannot be termed to be negligent in risking the safety of the passengers. If he clicks few photographs on his mobile phone and then sends those photographs to his son or daughter to show his son or daughter that I have clicked these photographs and this is how the internal area of the aircraft looks like, his act is questionable, reprehensible, for which he can be suspended. A department inquiry also can be initiated against him. But to level such a huge allegation that that person is involved in something which actually is endangering someone's life, that in my humble submission is not right and wholly misplaced, my lords. My second example would be that a police officer, my lords, on his official mobile phone, if he receives certain information through an unknown person who he does not know, who he came in contact with some social media platform,
accesses that official mobile phone with some information, then would that person be deemed to be a criminal, or would he deemed to be a terrorist? Or would a proper inquiry be initiated against him? Would he not be suspended from his services? Would he be branded truly as a terrorist? So that's my argument, my lords. That's my humble argument. And one more thing, my lords, section 66F, which primarily is the offense against this present applicant, provides a punishment which may extend to life imprisonment, So, my lords, even the minimum punishment is not provided. The legislature in its wisdom does not say that a minimum punishment of 6 months extending to life imprisonment. It does not say a minimum punishment of 3 years extending to so and so years. So that's how fluid that is. It is because, my lords, somebody who can be easily hacked into and who is not otherwise a terrorist should not be condemned in a way where he's spending 20 years, 30 years in jail or his entire life term. This man has already spent 4 months in jail. If the court finds after the trial that, okay, he is involved in so-and-so crime, the punishment could be even 2 months. The punishment could even be 3 months. There's no minimum punishment, my lords. That is because it is believed that the person, the section, as we've just read, my lords, in the manner in which this person has been roped in the case, if someone is roped in this case like that, he'll automatically be branded as a cyber terrorist. No, that's not the case. This person, this present applicant, is working at ISRO since the year 2006, my lords. Since the year 2012, he's working at that particular department. There is no history against him. He's never been involved in such crime. If at all it is a crime or an offense, he's never been. Only when a fictitious friend request is sent to him, yes, he's in lure of that woman. He believes that the person behind the screen is a woman. Now he's lured by that woman, and now he's made to commit a certain act. And he is negligent in doing so by unauthorizedly accessing the place where he works. He should not have done that. But to brand him as a terrorist and to not allow him to be enlarged on bail would not be justified at this stage, my lords, for which a full-fledged trial may take place, and thereafter he is adjudged a criminal, then maybe. But my humble submission would be that the proper course would be to initiate a proper inquiry against him. And subsequently, during the trial, my lords, if he is found guilty, he could be then punished accordingly as well. But the legislature in its wisdom does not provide a minimum punishment. That's for this very reason. Today, my lords, anybody sitting in this courtroom, me, my learned friend, anybody could be hacked into. And then when that information, and especially if that person is a public officer, like a policeman, he could be automatically termed as a cyber terrorist. Now that, my lords, is a little harsh at this stage when the trial is not completed. So my only request at this stage is to enlarge him on bail when he has no criminal antecedents whatsoever before this, and he is no threat to the society. The charge sheet has already been filed. Everything is on record, my lords. Whenever he is called upon by the investigating officer for any further inquiry, whatever, he'll be there. And apart from that, my lords, the person, that Shri Agarwal, that fictitious person who was using that account, that number is to be found somewhere in the state of Jharkhand. It's a very common thing, my lords, that people in the state of Jharkhand are involved in cyber frauds. So he is not at all aware that something like this is happening. Had he been, he may not have done so, but he was just in a lure that that's a woman there on the other side, for which he unauthorizedly used his means of being a technical operator at the SAC, for which a proper inquiry from at this stage is, my lords, justified in my humble arguments. And for the purpose of arguing for the bail, my lords, I think
he should be enlarged on bail because he's not a habitual offender and he has never been involved in any sort of crime before. These are my arguments. મેં પેલી એમાં સાહેબ ચાર્જશીટ થઈ ગયું છે. ચાર્જશીટ પહેલા ના મંજૂર થઈ ગયું. હવે સાહેબ મારા બેલ એપ્લિકેશનના પેરા 11 સાહેબ. હાલના અરજદાર આરોપી સાહેબ કલ્પેશભાઈ બાબુલાલ તુરી ઈસરો ઓફિસમાં સરકારી કામકાજ માટે જે એમને કોમ્પ્યુટર ફાળવેલા એ સાહેબ કોમ્પ્યુટર જેમાં રાષ્ટ્રીય સુરક્ષાના નિયંત્રિત કરેલા ડેટા રહેતા હોય અને ઈસરોના ડેટા સાથે કનેક્ટેડ હોય એ બધી જ એમને ખબર હોવા છતાં સાહેબ એ તો સાહેબ એ એમનું નોકરી છે સાહેબ. પહેલા એ ડિપ્લોમા મિકેનિકલ એન્જિનિયર જામનગર પોલિટેકનિકમાંથી કરી અને 17 વર્ષથી ઈસરોમાં ફરજ બજાવે અને એક 2012 થી સાહેબ એ અમદાવાદ સેટેલાઇટ એટલે સેકમાં સેટેલાઇટ એપ્લિકેશન સેન્ટર સેટેલાઇટ રોડ ઉપર આવેલું છે ત્યાં એન્ટીના મિકેનિકલ ઇન્ટિગ્રેશન ડિવિઝનમાં ટેકનિકલ ઓફિસર તરીકે ફરજ બજાવી રહ્યા છે. એટલે એમને ખબર છે કે સાહેબ આજે ઈસરોના ડેટા સાહેબ કોમ્પ્યુટર ઓપન થઈ શકતા નથી અને એક કનેક્ટિવિટી સાહેબ આંતરિક કનેક્ટિવિટી ઈસરોની અને રાષ્ટ્રીય સુરક્ષાના ડેટા એના સાથે કનેક્ટેડ છે એ જાણતા હોવા છતાં સાહેબ એમને સાહેબ એક પાકિસ્તાની એજન્ટ દ્વારા એક નામ ડમી નેમ છે શ્રેયા અગ્રવાલ. એ શ્રેયા અગ્રવાલનું સાહેબ એમને સાથે ચેટિંગ કરેલું સાહેબ. હવે સાહેબ ઈસરોના અંદર કોઈ પણ ઇલેક્ટ્રોનિક ગેજેટ લઈ જવાની સખત મનાઈ છે સાહેબ. એ લગતના પરિપત્ર છે સાહેબ કે કોઈ પણ ગેજેટ પ્રાઇવેટ ગેજેટ લઈ શકાય નહીં સાહેબ. બીજું સાહેબ કે એમને પોતાના મોબાઈલથી ફેસબુકના માધ્યમથી સાહેબ શ્રેયા અગ્રવાલ નામના ધારણ કરતા પાકિસ્તાની એજન્ટને ફ્રેન્ડ રિક્વેસ્ટ આવી એટલે સાહેબ એ ફ્રેન્ડ રિક્વેસ્ટ એમને એક્સેપ્ટ કરી અને સંપર્ક કર્યો સાહેબ. એમનો જે એજન્ટનો નંબર છે એ પાકિસ્તાનનો નંબર છે સાહેબ. મોબાઈલ નંબર છે 9177648521 એ આપેલો હતો. એ પછી સાહેબ એમને એ વોટ્સએપના માધ્યમથી એના જોડે ચેટિંગ કર્યું. એમાં શ્રેયા અગ્રવાલ નામથી એમના ફોનમાં એ નંબર સેવ કરેલો છે. આ બધું સાહેબ પંચનામામાં એમના ફોનમાં વિગત નીકળેલી છે. પાછળથી સાહેબ એમને ખબર પડી કે આ શ્રેયા અગ્રવાલ નામની વ્યક્તિ ડમી કોઈ છે એટલે એમને સાહેબ રવિ હૈદરાબાદના નામથી સેવ કર્યો. શ્રેયાનું નામ બદલી કાઢ્યું સાહેબ અને પછી ઓફિસના અંદર જઈને એમને ચેટિંગ કર્યું. એના અંદર સાહેબ FSLનું જે ડિલીટ કર્યું એ FSL રિપોર્ટમાં આવેલું છે કે ભાઈ શ્રેયા નામ હતું ડિલીટ કરીને રવિ કર્યું સાહેબ. પછી સાહેબ એમને આ ગેજેટમાં 2 પેન ડ્રાઈવ ઓફિસમાં સાથે લઈ ગયા જે એમને લઈ જવાની સખત મની છે સાહેબ. એ પછી એમને સાહેબ DSFનો એક રિપોર્ટ છે NM પંચાલ સાહેબનો. એના અંદર સાહેબ તારીખો 4/3, 31/8, 16/10, 28/2, 21 12/3, 30/6, 1/7 એ પરવાનગી મેળવી એક ગેજેટ 2 સિમ વાળો એક મોબાઈલ લઈ ગયા OnePlusનો. બાયોમેટ્રિક હાજરી એમની જોતા સાહેબ ફરજ સિવાયના ટાઈમમાં પણ એ મોબાઈલનો એમને અંદર ઉપયોગ કરેલો છે. હવે સાહેબ એમને 3/8/22ના રોજ શ્રેયા અગ્રવાલના નામ ધારણ કરનાર પાકિસ્તાન એજન્ટનું જે એમનું ઈમેલ એડ્રેસ હતું એના ઉપર એમને સાહેબ એક 3:51 એ દિવસે અને સાંજે 4 વાગે સાહેબ એમને એક માલવેર ફાઇલ લીક કરી. એના અંદર સાહેબ એવું હોય કે એ લીક કરે ફેસબુકમાંથી એટલે એ જે એમનો ઈસરોના અંદર જે કોમ્પ્યુટર હોય પહેલા એમના ઈમેલ ઉપર એમના મોબાઈલ ઉપર ખોલ્યું એ ના ખોલી શક્યા એટલે એમને ઈસરોના મોબાઈલ પર ખોલવાનો પ્રયત્ન
પણ ત્યાં સાહેબ એક ફાયર વોલ હોય ઈસરોના અંદર કે માલવેર અગર તો બીજો કોઈ પણ ભારતીય હું ફોન કરું અને હું ચેટ કરું તો પણ ઈસરોના એ કોમ્પ્યુટરમાં જે નેટવર્ક ઈસરોનું છે પોતાનું એના અંદર જઈ શકતું નથી, એ ખુલી શકતું નથી. એટલે ફાયર વોલમાં અંદર ગયું નહીં. એટલે પછી એમને બીજો ટ્રાય એવો કર્યો અને એમાં એક એવો મેસેજ આવ્યો સાહેબ, મારા પેજ નંબર 5 ઉપર છે ઇંગ્લિશમાં. એટલે એમને એવું થયું કે હવે આ કોમ્પ્યુટર તો એ મેસેજ જશે નહીં. એટલે એમને સાહેબ એમને આખું ઈમેલ આઈડી બદલી નાખ્યું, સરકારી ઈમેલ એડ્રેસ બદલી અને એમના પોતાના ઈમેલ એડ્રેસ પર 4 વાગે સાહેબ એમને એ 4:32 ફોરવર્ડ થયો એ મેસેજ. એટલે સાહેબ આ તો એક પ્રયત્ન થયો. જો પ્રયત્ન ના થયો, ફાયર વોલના કારણે જો ના ગયું હોત તો સાહેબ કોઈ પણ નાગરિક, પાકિસ્તાની નાગરિક એ કોમ્પ્યુટર ડેટા ઈસરોમાં અંદર ઘૂસી જાય અને એ અંદર ઘૂસી ગયા પછી તમામ માહિતી સાહેબ એ એના પોતાના મોબાઈલ ફોન પર લઈ શકે. આવી સીધી માલવેરની સિસ્ટમ છે સાહેબ. એટલે પછી એમને પોતાના પોતે એડ્રેસ કમલ પ્રજાપતિ લખી લીધું અને એ સેકની કોમ્પ્યુટરમાં ફરીથી ટ્રાય કર્યો સાહેબ. એમાં પણ એક્સેસ આપવાનો પ્રયત્ન કર્યો આ પાકિસ્તાની એજન્ટને, એ પણ શક્ય ના બન્યું. એટલે 3/8 સાહેબ ઈસરોની સિસ્ટમ ઓપન ના થઈ. એટલે 22/8 સાહેબ એમને કલ્પેશ તુરીની ઈમેલ એડ્રેસ સાંજે 5 વાગ્યાથી 5:30 વાગ્યા સુધી લિંક કરી અને બંને ફાઇલો સાહેબ એમને એ કલ્પેશ તુરીના એમના ઈસરો જીમેલ ગવર્ન ઉપર ફોરવર્ડ કરી. એ પણ ઓપન કરવાનો પ્રયત્ન કર્યો, એ ના થયો સાહેબ. એક્સેસનો પૂરો પ્રયત્ન કર્યો. આ બધા જ પ્રયત્નો કરવા છતાં એ થયું નહીં સાહેબ. એટલે સાહેબ આ એમને ખબર હોવા છતાં કે ભાઈ શ્રેયા નામની વ્યક્તિ એ પાકિસ્તાની એજન્ટ છે, ફોન નંબર પાકિસ્તાનનો છે. એટલે આ બધી જ હકીકત આઈપી એડ્રેસ વોટ્સએપનું ત્યાંથી મળેલું છે. FSLનો રિપોર્ટ છે સાહેબ, હજી આખરી રિપોર્ટ આપવાનો બાકી. આ જોતા સાહેબ પાકિસ્તાની એજન્ટ દ્વારા ઈસરોના આંતરિક નેટવર્કની કનેક્ટેડ સિસ્ટમનો એક્સેસ મેળવવા માલવેર ફાઇલ લિંક કરવાનો આ એમને મોકલવાનો પ્રયત્ન કરેલો છે અને એમના જીમેલ વાળા એડ્રેસથી પણ એ પ્રયત્ન કરેલો છે. આ બધું જોતા સાહેબ એના અંદર સાહેબ CDR મંગાયા, એમાં નો કોલ ડિટેલ્સમાં રેકોર્ડમાં ફાઉન્ડ થાય છે, કારણ કે એ આવશે નહીં. આ જે વિકાસ કુમાર કરીને એક છે ઝારખંડના, જેનું સરનામું મળી આવ્યું. આ બધા સંજોગો હતા. ટોટલ 16 ફાઇલ હતી સાહેબ. 16 ફાઇલમાંથી 15 ફાઇલો 16 ફાઇલ માલવેર વાળી હતી. 15 ફાઇલો લિંક કરવાનો પ્રયત્ન કર્યો અને એના અંદર એક રિમોટ એક્સેસ ટ્રોજન આવે છે સાહેબ, માલવેરનો એક પ્રકાર છે, એ મળી આવેલું છે. આ બધા સંજોગો જોતા સાહેબ અગાઉ જામીન અરજી નામંજૂર થયેલી છે આ બધા જ ગ્રાઉન્ડ ઉપર અને હવે તો સાયન્ટિફિકલી સાહેબ પુરાવા મળી આવેલા છે. પંચનામાની વિગતે બધી જ એમના કોમ્પ્યુટર એ બધું એમના મોબાઈલ બધા લઈ લે છે. આ સંજોગોમાં સાહેબ જામીન અરજી નામંજૂર અને છૂટ્યા છે પછી પણ હજી એક્સપર્ટ નિષ્ણાત માણસ શું ના કરી શકે ખબર નથી. આ સંજોગોમાં સાહેબ જામીન અરજી નામંજૂર. My learned friend has raised few points. I'll just briefly go through them. First of all, that my learned friend said that he was aware that he is unauthorizedly using that space, which I accept. I accept that he is aware that he should not exceed his limits and his duties, and he should stay within those duties and limits. So, but to brand him as a cyber terrorist, that would be wholly wrong. Second, my lords, is that again electronics were taken, so he's in breach of that, for which I have already briefed my lords that for which a departmental inquiry, suspension, whatever, that's the right diagnosis, my lords, at least until the time the trial is completed. My lords, the third point is, my lords, that fictitious person Shreya Agarwal, her name was changed to Ravi Hyderabad in his phone, as it appears from the investigation, my lords. This is because that person presumably was trying to conceal and hide this information from his wife. Sab emna wife shak na kare etle emne emnu naam
શ્રેયાથી રવિ કરી દીધું એમના ફોનમાં. બીજું કંઈક એમનું રીઝન નહીં હતું જે ઇન્વેસ્ટિગેશનથી સર ખ્યાલ આવે છે. So that's the reason for changing the name. Now, my lords, as far as the angle of Pakistan is concerned, any person anywhere in the world sitting at one particular point can access any person's mobile phone. You need not be from Pakistan, South Korea, North Korea, China, Australia, Africa, any other country. Just because the address has been traced to Pakistan, it does not mean that this person, this present applicant, is linked to that person. For so many years of his life, he is working there at the SAC, at the center, and all of a sudden he is being linked to that person. My lords, had that friend request never come to him, he would never have been in lure of that woman. And even if he's in lure of that woman, what he is doing is questionable and reprehensible. That's very well accepted, my lords. His conduct is not justified. That he knows he's an experienced man working at that organization for the past 17 years. He knows that what he is doing is not right. You cannot take your own mobile phone or electronic device, which is prohibited, into the working area. Just like I have given my examples, I have given my lords examples that a pilot, he may be negligent of taking snapshots, photographs. Now, my lords, if that pilot, he's chatting with somebody, some woman who is from some other country, let's say North Korea, South Korea, would he be endangering the lives of the safety of the passengers? Or if he just has that craving of taking photographs and showing it to his son or daughter, that would be too huge and too big, my lords. Too huge and too big an allegation. Had this person deliberately and knowingly himself had accessed the computer without there being any other Shreya Agarwal at the other end, then yes, the gravity of the offense, if any, would be more. But at this stage, I don't think, my lords, in my humble submission, that his gravity is of such a nature to brand him of an offense of cyber terrorism. And my lords, specifically at page 423 of the charge sheet, when the IU had requested the department to provide details whether the information which is received by this person, that PDF file which is received, whether that is of secretive and sensitive nature. So they deny. They say, to the best of our knowledge, this is not a secretive or sensitive information. And this computer, my lords, has not been hacked as well. The security features, as my learned friend very rightly said, the firewall prevented it from being hacked. And the other person, my lords, one more point which my learned friend raised was of, there's one more Kalpesh, there's one more person in the affidavit, my lords, who's there's another person, my lords, who's also working at the SAC, but even on his email address, this PDF file refused to download. And he's not an accused in this offense as well, because he's nowhere related to it. It was just an attempt to download the same, but that also failed. So no information in actuality has ever been leaked. The charge sheet specially says so. Page number 423, point number 5, specifically says so. And that information has been provided by the ISRO department itself. So in my very humble submission, I conclude my arguments this wise, my lords, that the offenses of 120B, that totally goes away, my lords. It is not an offense of criminal conspiracy at all. There's no conspiracy on his part. He does not know that person. And he's not in agreement with that person. Ki hu tane aa information provide karish, tu mane atla paisa aap. There's nothing such as that. They have not agreed. We will take this information and we'll give this information to someone else. Just a PDF file was sent. Please download it. He tried. He accessed unauthorizedly the premises. He could not do so. For which my argument again is that a proper inquiry, suspension, department, and whatever be against him. Second May for order. Second May, no repetition. Please, my brother, No repetition. just last line, my lords. And
for the purpose of being enlarged on bail, he has no history behind him. He has no criminal antecedents. No Please, repetition. please, my No lords. repetition. I'm grateful. 2-5 for all. I'm highly grateful, my lords. બીપી જોશી જી સાહેબ સાહેબ હાલના કામના જે અરજદાર જે છે એને સાહેબ વેજલપુર ગુના રજિસ્ટર નંબર 100 ના કામે GCTOA ના વિવિધ જોગવાઈઓનો અન્વય સાહેબ એમને સાહેબ હાલમાં અટક કરવામાં આવે છે સાહેબ હાલના અરજદાર આશરે 3 વર્ષ કરતા વધારે સમયથી સાહેબ એ સાહેબ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે સાહેબ આ અરજી કરવાનું મુખ્ય કારણ એ છે સાહેબ કે સાહેબ આ કામના અરજદાર આરોપી નો સાહેબ એક સગીર સંતાન સગીર પુત્ર કે સાહેબ એમનું નામ છે શહેજાદા ખાન સાહેબ એમની ઉંમર આશરે 2.5 વર્ષની છે સાહેબ એમને સાહેબ મેડિકલ ટ્રીટમેન્ટ માટે લઈ જવામાં આવે છે એમાં સાહેબ એમને ટાઇફોઇડની બીમારી સાહેબ લાગુ પડેલી છે સાહેબ એનેક્સ 2 થી સાહેબ એમના મેડિકલ ડોક્યુમેન્ટ સાહેબ રજૂ કરેલા છે સાહેબ એમાં સાહેબ રાજસ્થાન હોસ્પિટલ છે એમાં સાહેબ 5/4/2023 ના રોજ એમને એડમિટ કરવામાં આવેલ છે અને સાહેબ 23/4/2023 ના રોજ સાહેબ ડિસ્ચાર્જ કરવામાં આવે છે સાહેબ સમથિંગ 8 દિવસ સુધી એ બાળકની સાહેબ ટ્રીટમેન્ટ ચાલે છે એના સાહેબ મેડિકલના બિલ્સ ટ્રીટમેન્ટ અને સાહેબ ડિસ્ચાર્જ સમરીઝ મેડિકલ રિપોર્ટ્સ લેબોરેટરીના જે સાહેબ ચેકિંગ રિપોર્ટ છે સાહેબ એ સબમિટ કરેલા છે સાહેબ વધુમાં સાહેબ અરજદાર આરોપીના સાહેબ પુત્રની સાહેબ 16/4/2023 ના રોજ પણ એ સાહેબ રાજસ્થાન હોસ્પિટલમાં સાહેબ ફર્ધર ચેકઅપ કરવા માટે સાહેબ લઈ જવામાં આવે છે સાહેબ હાલની પરિસ્થિતિ માટે એવું છે કે સાહેબ આ અરજદાર આરોપીના સાહેબ ના ફેમિલી મેમ્બર્સમાં સાહેબ હાલમાં એમની પત્ની અને પુત્ર Yes, બે જ એમાં વ્યક્તિ જે છે. છે. શું કેવું છે? સાહેબ જ્યારે ડિસ્ચાર્જ અરજી આપ સાહેબ જોશો તો એમાં કન્ડિશન સ્ટેબલ બતાવેલી છે જ્યારે ડિસ્ચાર્જ કર્યા છે ડિસ્ચાર્જ સમરી છે એની અંદર કન્ડિશન ઓન ડિસ્ચાર્જ આપ સાહેબ જોશો એમાં સ્ટેબલ બતાવે છે છેલ્લેથી ત્રીજું પેજ જોશો સાહેબ એમાં 1 વીક પછી ફોલોઅપ માટે આવવાનું છે એ બતાવે છે ફોલોઅપમાં ગયા છે નથી ગયા શું રિપોર્ટ છે કોઈ રેકોર્ડ એમણે રજૂ નથી કર્યો છેલ્લેથી ત્રીજું પેજ છે ધી ગુજરાત રિસર્ચ એન્ડ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ છે એનું છે 4 પેજનો ઓર્ડર છે પણ એમને ખબર નહીં કેમ એક જ પેજ મુકાયું છે 4/4 એમાં ફોલોઅપ ડેટ આફ્ટર 1 વીક ગયા છે નથી ગયા એમાં ચોથું પેજ જોશો ને તો એમાં 1 વીક પછી કીધેલું છે આ સાથે સાથે સાહેબ અરજદાર આરોપીના 2 સગા ભાઈઓ એકનું નામ છે અબ્દુલ એકનું નામ છે અકબર બંને એમના ઘરની સામે રહે છે અરજદાર આરોપીને 2 વાઇફ્સ છે એમાંથી જે પહેલી પત્ની છે એમનો દીકરો 20 વર્ષનો એમની દીકરી 18 વર્ષની આ બધા સંજોગો સાહેબ જોતા પરિવારના માણસો જોડે છે આજુબાજુમાં રહે છે એ આમના દીકરાને ધ્યાને લઈ
છેલ્લેથી ત્રીજું પેજ સાહેબ આપે જો હમ જેની અંદર એવું લખ્યું છે કે આફ્ટર 1 વીક અહીંયા છે આફ્ટર ડિસ્ચાર્જ કઈ તારીખનું છે 13/4 13/4 13/4 પછી સાહેબ પેલું 17 એક મિનિટ તમે તમને કહું ત્યારે જી સાહેબ ફર્સ્ટ પેજ જો મેડિકલ પેપર્સ નું 17/4 પાછા એમ ફર્ધર ચેકઅપ માટે ગયા છે બરાબર છે 17/4 17/4 અત્યારે સાહેબ ઘણા દિવસ થઈ ગયા હા એટલે Almost પછી 10. ગયા છે એમ હા ગયા છે ટ્રીટમેન્ટ માટે ગયા છે ગયા છે બીમાર છે પ્રાઇમા ફેસી એવું છે રેકર્ડ ઉપર ખરું ખરું કે બીમાર છે પણ 17/4 થી આજે 29 છે પણ એ તો આ નીકળે ત્યારે લઈ જાય ને પછી પણ એના માટે જ સાહેબ બીજા ફેમિલી મેમ્બર્સ જે મેં કીધું એ પ્રમાણે ઘરની ત્રણ આજુબાજુમાં. વર્ષથી જેલમાં છે જી જી ગ્રાન્ટેડ મચ ઓફ લેસ કેટલા દિવસ કરવા એ પછી જોશે જી મચ ઓફ લેસ સાહેબ, ખાલી એક વસ્તુ નામદાર કોર્ટના ધ્યાને દોરીશ બીજી ગયા મહિને જ ટેમ્પરરી બેલ બીજા ગ્રાઉન્ડ કરે છે આપ સાહેબ ડિસાઈડ કરેલી રિજેક્ટ કરેલી પણ અત્યારે તો આપણી પાસે રેકર્ડ ઉપર બધા ડોક્યુમેન્ટ છે ઓકે જે તે સમય ના હોય એટલે આપણે રિજેક્ટ કરેલી અને જાન્યુઆરીમાં નામદાર ગુજરાત હાઈકોર્ટમાં મને ખ્યાલ નથી કયા ગ્રાઉન્ડ ઉપર મૂકેલી છે ખાલી મારી જોડે આવવાનું એ પણ રિજેક્ટ થયેલી છે આપણી પાસે તો મેડિકલ ગ્રાઉન્ડ અને છે. બધા ડોક્યુમેન્ટ્સ છે જી સર ચાઇલ્ડ એજ ઇઝ અબાઉટ 2.5 years. 2.5 years. એ જે અને last- છે એમ તો સેકન્ડ વાઇફ નો છે એ એટલે પરિવાર તો મોટો છે સાહેબ પરિવાર મોટો છે. પુત્ર તો કરીને સાહેબ એમના દીકરા તો કરીને. પરિવાર મોટો છે last 3 years he is in behind the bar. જી મચ ઓફ No progress in trial. એબ્સોલ્યુટલી નો પ્રોગ્રેસ સાહેબ નોટ એટ માય એન્ડ ના જે હોય તે પણ હવે બીજી તો શું હા. આપણે કરવું અંદર છે તો પેલી ચાલ 1/5 order મચ ઓફ લેસ ગ્રેટફુલ યોર 10 days granted મચ ઓફ લેસ ગ્રેટફુલ યોર 10 દિવસ મંજૂર ઓબ્લેસ સાહેબ કેસ ટ્રાન્સફર માટેની અરજી છે મેઇન કેસ જે છે સાહેબ બોપલ પોલીસ સ્ટેશન સાહેબ મેઇન કેસ જે છે એ અગિયારુ સાહેબની કોર્ટમાં પેન્ડિંગ છે અને ક્રોસ કેસ જે મંગાવવાનો છે સાહેબ એ જેએમએફસી કોર્ટ સાણંદ રાઠોડ સાહેબની કોર્ટમાં સાહેબ પેન્ડિંગ છે સાહેબ તો બંને ક્રોસ કેસ છે સાહેબ એક સાથે ચાલે એટલે સાહેબ એ મંગાવવાનો. FIR રજૂ કરેલી હા બે જોઈ લેશું જો ઓબ્લેક FIR ચેક કરી લે હાજી ઓબ્લેક ઓબ્લેક FIR ચેક કરી 3/5 પાણી સાહેબ મારું પૂરું કરી દો અંડર ટ્રાયલ નું એટલે મારે ગરમીમાં બધા બેઠા છે એ free થઈ ગયું અંડર ટ્રાયલ આરોપીને બોલાવો જેલમાં છે બધા બહાર લઈ ગયો પોકાર કરાવો બધાને એમાંથી એટલે અંડર ટ્રાયલ જે યુટીપી લીધું ને એમાં કેટલા હાજર છે એ ખબર પડશે એમાં સાહેબ એક એપ્લિકેશન છે એમની પેપર્સ માટેની એ હું આજે આપી દઉં છું તૈયાર જ છે. પછી કોમ્પ્લાય થઈ જાય તો પૂરું કરી દઈશ 21 ફક્ત સાહેબ 164 ના નિવેદન મારી પાસે નથી એ આપણે જોઈ લેશું અહીંયા આવી ગયા છે કે નહીતર મગાવવા પડશે હાજી અને એક બે પેન ડ્રાઈવ ને એક સીડી છે એ મુદ્દા માલમાં છે હા તો એ આઈઓને બોલાવીને એની તમારે કોપી કરીને આપવી પડશે હાજી એ બે આઈઓને બોલાવવા પડશે આયોન બોલાયેલું છે એની કોપી કરીને એમને આપવી આપી પડશે દેશે પેન ડ્રાઈવ અને સીડી એટલું બાકી રહેશે બાકી બધું આપી દઈશ બાકીના તમે આપી દો એમ. આપી દઈશ 164 ના સ્ટેટમેન્ટ કેટલાના છે એ આપણે જોઈ લઈએ આપણી પાસે આવ્યા છે કે નહીં નહીતર મગાવી લેશું તમને કોપી આપી દઈશું પેન ડ્રાઈવ અને સીડી માટે આઈઓને બોલાવવા પડશે બોલાયેલું છે એટલે આપણી પાસે સીલ પેક ખોલી
એનું પ્રોસિડિંગ્સ કરી આઈઓને આપશું કોપી કરવા માટે. એ કરી દઈશ. 10:05 બોલાવી લે અંદર બેઠા છે બધા એ છે. જે મારી પાસે પેપર્સ છે તો આપી દો. તમારી પાસે અહીંયા પૂછવું આવ્યું છે ભાઈ, યાદી આવી હોય ને એમાંથી પોકાર કરાય. તમે ચેક કરી લેજો. દિનેશભાઈ રાજપૂત જેટલું હોય એટલું આપી દેજો ને કોપી. ચોક્કસ. તમે પોકાર કરો એટલે આવી જશે એની મેળે બધા જ. તમે બોલવા માંડો ને દિનેશભાઈ રાજપૂત બધા આવી જાઓ ને. હરેશભાઈ આંબલિયા વિનોદભાઈ કુમાર ભણિયા ભવાનભાઈ કુમાર ભણિયા જયેશભાઈ ખાખડિયા પિન્ટુભાઈ ગોરાસવા સંજયભાઈ કુમાર ભણિયા અજીતભાઈ કુમાર ભણિયા નસીબભાઈ ગોરાસવા રમણભાઈ કુમાર ભણિયા બધાના એડવોકેટ છે ને ભાઈ તમારી પાસે? કોઈના બાકી છે હવે? બધાના ઓછી રોકેલા છે ને. મળ્યા ને? હા, એટલે એ બધા છે જ. એટલે તમારી મુલાકાત માટે જ તમને બોલાવ્યા છે. તમે હા, તમને ખબર પડે તમારા એડવોકેટ કોણ છે ઈ. અને કોઈના બાકી હોય તો હજી આપી દઈશું અમે. કોઈના બાકી છે એડવોકેટ? બધાને મળી ગયા છે? પારગી સાહેબ જરા જોઈ લેજો. ગમારા હા, બધું જ જોઈ લેજો. ચાર્જશીટ ની કોપી ને એ બધી તમને મળી ગયું છે ને? વકીલ સાહેબ ને આપી દીધે છે ને બધા કેસ કાગળો? મોકલી દેજો. વકીલ સાહેબ ને નંબર લઈ લેજો. હા, મોબાઈલ નંબર તમારા નંબર આપી દેજો પારગી સાહેબ બધા. તમારા સાહેબ જરા જોઈ લેજો બધું. હા, એટલા માટે તમને આજે બોલાવ્યા છે બધા. એમની મુલાકાત કરી લેજો. હા, બસ બસ. તમારું જે આપવાનું આપી દેજો. જેના તરફે આપી. ના, અપાઈ ગયું છે બધાનું. બસ. છતાંય કોઈ બાકી નથી ને એટલા માટે આપ બોલાવી લીધા આપણે અહીંયા. બહારના જે હતા ને એને. બાકી તો વીસી થી કરી લેશું. એ રૂબરૂ જઈ આવે છે અહીં સાબરમતીમાં. અને કોઈ ખૂટતા પેપર હોય તો કહેજો, મને આપી દઈશ. હા, બધા ભાવનગર માં જ છો? બધા ભાવનગર જ હશે. બધા ભાવનગર માંથી. ના, અમુક અહીંયા હશે. અહીંયા છે. કારણ કે ત્યાં કોમન ભાષા છે. પેલા બોટાદ માટે. બોટાદમાં છે ને? આમનો એક કેસ બોટાદમાં ખરો ને? બોટાદ ના 2 ગુના સાહેબ. આ એક 3 છે ટોટલ. બોટાદ ના 2 ગુના ના એક 3 ગુના. તમારા બધાના વકીલ સાહેબો અહીંયા છે જ. હા, એટલે ચિંતા ન કરતા. હા, આજે સિનિયર વકીલ સાહેબો તમારા આપ્યા. સફેદ વાળ થઈ ગયા છે. હવે તો સાહેબ કાળા તો સફેદ કરીને આવવું પડે સિનિયર જોવા. સફેદ વાળ થઈ ગયા છે ને એકના વાળ વયા ગયા છે. સિનિયર એડવોકેટ છે હા બધા ડિફેન્સમાં. હા હા, એક ના વાળ જતા રહેલા. સાહેબે કીધું સિનિયર કહેવાય. જી 10 તારીખે બાકીનું. સાબરમતી જેલમાં ટ્રાન્સફર કરવા હોય તો થશે? આ 2 ગુના છે ને મેં એ જ પૂછ્યું. એટલા માટે જ મેં પૂછ્યું. ભલે ત્યાંનું ન હોય ને એને અહીંયા લઈ લઈએ આપણે. એમને કીધું કે બોટાદમાં છે. પછી એકની વ્યવસ્થા કોક થશે. ધીરે ધીરે ભલે ભલે નહીંતર અહીંયા જ લઈ લેતા આપણે કે ભાઈ એનું તેના બધા સામે ત્યાં 2 છે ચાર્જશીટ. જી જી, પછી જોશું ભવિષ્યમાં લઈ લેશું. ભલે. likely to be cognate all 3.
જે થાય નહીતર અહીંયા ટ્રાયલ જ્યાં વહેલી શરૂ થશે આપણે વહેલી શરૂ કરશું તો આપણે અહીંયા બોલાવી લઈશું. સ્ટેટ તરફે ટ્રાય કરું. ચાલો જોઈએ લખી તો છે. 27 નંબર સાહેબ પેલા આપણે સમન્સ નતા બજાર આપણે બોલાવી લીધા ઇલેક્ટ્રોથમમાં 8 થી 10 માં સાહેબ એક ભોપાલ થી આવ્યા છે, એક બોમ્બે અને દિલ્હી થી આવ્યા છે અને કહીએ છે સિરિયલ નંબર 27 સાહેબ આપણે ડિસ્ચાર્જ હું કરવી છે. ડિસ્ચાર્જ નો આપણે સમન્સ નથી ઇસ્યુ કર્યું પણ અમને ખબર પડી એટલે હાજર થઈ ગયેલા સાહેબ. શું નામ છે? અરે આવો 8 નંબરમાં ભૂપેશ વિનોદરાય દવે, વિનોદ કુમાર દવે, 9 માં યોગેશ અને 10 માં અકેનાપલ્લી ધર્મારાવ શ્રીનિવાસ. શ્રીનિવાસ સર ઓકે. યોગેશ 11th મે 11th મે ઓબ્લાઇજ સર ઓબ્લાઇજ એમને હાજર રહેવાની જરૂર નથી, તમે રિપોર્ટ આપી દીધો. આપી દે સર. અને એ દિવસે મારી એવી ઈચ્છા છે કે સર મેં 2 પાસપોર્ટ માટેની હું કરી છે હમણાં જ મેં કર્યું છે અને સાહેબ તો એ દિવસે જો થતું હોય ને તો એ લોકોને બોલાવીને પેલું આપણે ડિસ્ચાર્જ એપ્લિકેશન બી કરાવી દઈએ સાહેબ. એમની હાજરી તો વધારે સારું, પછી ભલે પરમેનન્ટ ટિલ ધ ડિસ્પોઝલ ઓફ ધ ડિસ્ચાર્જ એપ્લિકેશન ભલે સાહેબ આપ સેન્કશન કરો 205 માં, મને વાંધો નથી. ઓબ્લાઇજ સર ઓબ્લાઇજ. 11th મે સાહેબ એક રિક્વેસ્ટ છે સાહેબ 15 મે ના થઈ શકે? ના અચ્છા એમાં આપી છે ઓબ્લાઇજ સર. નો ઇશ્યુ સર, નો ઇશ્યુ. થેન્ક યુ સર, ઓબ્લાઇજ સર, ગ્રેટફુલ. May I mention serial number 4 order ઉપર છે સાહેબ, CRMA 1400 of 2020 છે એમણે. સાંજે ઓર્ડર કરી દઈશું. ઓકે મજા છે. સિરિયલ નંબર 33 ડિસ્ચાર્જ ના રિપ્લાય પર છે. રિપ્લાય આપી દો આજે આપી હાજી હિયરિંગ માટે અંડર ટ્રાયલ છે. હાજી કરી દઈએ આઈ એમ રેડી. 1 તારીખ આપો સાહેબ, મારે ડી લિસ્ટ ને જોવાનું છે. બાર 5 ઓબ્લાક સર રેડી બોર્ડમાં તમે જ છો એમાં? સર રેડી બોર્ડમાં 12 નંબર મને ખબર નહીં પડે. રેડી એટલે અનરેડી સિવિલ રેડી મેટર્સ રેગ્યુલરમાં 12 નંબર સિવિલ સીએમડીસી ક્રિમિનલ છે સાહેબ. ક્રિમિનલ છે સાહેબ. ક્રિમિનલ માં 12 નંબર સીએમડીસી 16/23. સીએમડીસી સિવિલ બોર્ડ માં હશે. અહીંથી બોલો. હા તો હવે તમે કયો એ બોર્ડ માં આપણે જોઈ. સિવિલ નંબર ક્રિમિનલ નંબર બોલો નંબર. સિવિલ બોર્ડ નું સિરિયલ નંબર 12 શું છે એમાં? 12 નંબર સિરિયલ નંબર 12 સિવિલ માં ફાઇલ આપી દીધી. ઓબ્જેક્શન છે એમાં કોઈનું? લખવામાં અપાઈ ગયું છે તેનો પાસે હશે. જોઈ લેજો પછી ચેક કરીને સ્ટેનોમાં આપી દેજો. હમ 11/5 છે 11/5 એમાં 11/5 આપ્યું છે. 11/5 એક અંડર ટ્રાયલ છે ને એ તો આવતા નહીં, 11/5 રહી.
હા હા એમાં નથી એમાં કઈ 15/5 15/5 હા એક બે બાકી રહે પછી આવું એક વિટનેસ પેલા જીપીઆઈડી માં હા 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 છે ને વિટનેસ તો લઈ લેશું લઈ લઈએ 3 વાગે સોમવારે સિરિયલ નંબર 28 સોમવારની તારીખ સિરિયલ નંબર 25 શું નામ છે તમારે તમે જો એમાં નામ લખેલું છે ને બોર્ડમાં સિરિયલ નંબર 25 શું નામ છે આરોપીનું કઈ તારીખે 10/5 એ આજે સાંભળી લઈને હા આજે સાંભળી લેશું તમે નહીં હોય તો પછી પૂરું કરી દઈશું હા નહીં કહ્યું આવે 3 વાગે એક સાહેબ 70 નું વોરંટ ગઈકાલ 3 વાગે 3 વાગે જોઈ છત્રીભાઈ ને બોલા બેમાંથી કોઈ નહીં બે માંથી કોઈ અહીંયા હાજર નથી ક્યાં હતા બંને જણા છત્રીભાઈ ક્યાં છે ચાલુ હોય ત્યાં સુધી નહીં જવાનું હા અહીંયા હાજર રહેવાનું ઓડેકર સાહેબ આવી જાઓ આપણે ઓલું પૂરું કરીએ હા કરીએ છીએ આપણે આવી જાઓ ક્રિમિનલ સર
એમ મેં તમને જોયા નથી કે તમને ખબર છે ને? સાહેબ એમના જે કલીગ છે ને ઉરેશભાઈ એ ઉપર ગયા છે એટલે એમને હું એમનો જુનિયર છું ઉરેશભાઈ. હા તો એમને બોલાવી લેજો. હા બોલાવી. હો કાંઈ વાંધો નહીં, તમે બેસો પણ એને બોલાવી લેજો. હા. સવારે તો હાજર હતા. હા એમને મારે આપવાનું, કારણ કે જે રેગ્યુલર આવતા હોય એના એની સહી લેવી પડશે આપણે. રેગ્યુલર એ આવે. હા આરજે ગોસ્વામીના સાથી વકીલ શ્રી ખાલી જગ્યા એનું નામ લખ્યું. હાજર છે. આરોપી નંબર 2 સરફેજ કેટી ચૌધરી ગેરહાજર. એકચ્યુઅલી એક્સપાયર થઈ ગયો છે 2 વર્ષ અગાઉ. કેટી ચૌધરી એની જગ્યાએ જઈને આવવાનું. અમારે ઇન્સ્ટ્રક્શન પહેલા કે અપીયર થવાનું છે. વીપી રજૂ કરી. હા સાહેબ વીપી રજૂ કરજો સાહેબ આવે એટલે તરત. અત્યારે આમાં પાછું એવું કેટી ચૌધરી નામ તો આપણે પેલું કરી નાખી એ એક્સપાયર થઈ ગયા છે. વીપી રજૂ કરી દઈશ. હા વીપી રજૂ કરતા. ચૌધરી હાજર નથી. આરોપી ફ્રાન્સિસ સુવેરા વકીલ શ્રી એનએલ જૈનના જુનિયર એડવોકેટ શ્રી એચ એ પ્રજાપતિ જી હાજર છે. પેલી વખત નથી કારણ કે 5 સેલ્ફ એક્શન પ્લીઝ. બંને કવર ખાનગી જવાબ નંબર 5/2023, ખાનગી જવાબ નંબર 6/2023, માર્ક 100 જે સીલપેક છે અને હાજર વિદ્વાન ઓફિસરોએ તે અંગેની ખરાઈ કરેલી છે અને ત્યારબાદ અદાલત રૂબરૂ બંને કવર ખોલવામાં આવે છે. પ્લીઝ. પેલા 5 નંબર ખાનગી જવાબ નંબર 5/2023 નું કવર ખોલતા કવરમાંથી એક પત્ર નીકળેલ છે. જે કામમાં રજૂ દાખલા પત્ર સાથે બીજું એક સીલપેક ખાનગી કવર નીકળેલું છે. જે કવરની હાજર વિદ્વાન ઓફિસરોએ ખરાઈ કરેલી છે અને ત્યારબાદ અદાલત રૂબરૂ ખોલવામાં આવેલું છે. આ પત્રને આ કાપી દેવાનો, કવરને માર્ક આપવાનો, બે કવર અંદર જ રાખવાનો રેકોર્ડમાં પ્રોસીડિંગ. આ બધાને માર્ક આપવાનો.
હમ. આ કવરમાંથી અરજદાર સહ આરોપી અસીમ નિરંજન ચક્રવર્તીનો ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ રૂબરૂ નોંધાયેલું નિવેદન કુલ પાના 4 ની સાથે પાના નંબર 5 ઉપર અસીમ નિરંજન ચક્રવર્તીના આધાર કાર્ડ ની ઝેરોક્સ સામેલ છે. જેને માર્ક આ બધા માર્ક અત્યારે માર્ક આપી દઈશ.
બીજા પ્રવાહનું લખી રાખવાનું. ઓલાનું સુનિલ મિલાકનું નથી આવ્યું? બીજું છે ને? હા, આ પાછું અસીમનું જ છે, 6 નંબર. બે અરજી હતી ને એની, એટલે બે છે, એટલે બે લીધા છે. સેમ વાત પડી જાય. તો ભાઈ બધાને માર્ક કરી બધું આપી દેવાનું. સાચું લખજો પછી મને બતાવજો. અગાઉમાં લખાયું ને એ પ્રમાણે લખી. સેમ છે, આધાર કાર્ડ સાથેનું છે. 4 પેજ ને પાછળ રીતે આને એક્ઝિબિટ આપી દેવાનું. કવર ને બધાને માર્ક આપી દેવાનું. 7/2023 ગાંધી જાવક સુનિલ રાજેન્દ્ર મિલા. ફિલ અને
4 અને આધાર કાર્ડ સેમ. રેકર્ડ ઉપર અરજી આપી દેજો આની નકલ માટે. તમે આપી દેજો. બધાની ઝેરોક્સ તમને આપી દઈશ. બધાની બધી અરજીઓ લઈ લેવાની, ઝેરોક્સ નકલ આપી દેજો. માર્ક આપીને મારી સહી લઈ લેજો બધાની બધાની જે આવતા હોય ને એ પ્રમાણે. સોમવારે લઈ લેજો, કારણ કે એનો ભાઈ આવશે એ કરશે. મારે એને લખાવવું પડ્યું કે આટલી આ નોંધ રાખવાની છે આમાં. વાંધો નહીં. આ પ્રમાણે રિપોર્ટ આજે આપી દેજો. જી સર, રિપોર્ટ આપી દેજો. નકલ માટેનો રિપોર્ટ આજે આપી દેજો. કઈ વાંધો નહીં, સોમવારે આપજો. સોમવારે મંજૂર કરી દઈશ. વેરી વેલ. હવે તો આજે આપી દઈશ. તમે આજે આપી દેજો. જી સર, અમે સર આજે આપી દઈશું. તમે આપી દેજો બધાને મંજૂર. સોમવારે સર કોડેકર સાહેબ મારા વતી લઈ લો. રિક્વેસ્ટ છે સર, હું અરજી આજે આપતો જાઉં છું. કદાચ સોમવારે હું મારે ત્યાં હિયરિંગ છે તો સર કઈ વાંધો નહીં. ઓબ્લેક્સ સોમવારે બધાને ઝેરોક્સ નકલ આપી દઈશ. પ્લીઝ સર, મારાથી કોડેકર સાહેબ લઈ લો. જી જી પછી મંગળ એના પછી સર ચાર્જ માટે કરીશું ને આપણે. એના પછી ડ્રાફ્ટ ચાર્જ તૈયાર કરવો પડશે હવે. હા સર, આ સ્ટેટમેન્ટ મળી જાય એટલે તમે જોઈ લો. હા સર, આધારે ડ્રાફ્ટ ચાર્જમાં સુધારો કરવો પડશે. હા સર, થોડો એમાં કરી નાખીએ. અગાઉનો જે ચાર્જ તમે આપેલો છે ડ્રાફ્ટ ચાર્જ, જી થોડો સુધારો નવું આના પ્રમાણે થોડું કરવું પડશે. બુધવારે સર રિક્વેસ્ટ છે, બુધવારે ડ્રાફ્ટ ચાર્જ આપી દઈએ એમ. તમે કોડેકર સાહેબ તો આપી દેશો મંગળવારે. તમારે તો એટલે તમારામાં બુધવારે આપજો. એટલે સર તમે મંગળવારે આપો. હું સર ટ્રાય કરું છું. મંગળવારે કદાચ હું હાજર ન રહું સાહેબ, એમને હું મોકલાવી દઉં. ચાલશે સર? ચાલશે, મોકલાવી દઉં. હું સાહેબ બધું મંગળવારે સાહેબ એવું સાહેબ ને મોકલાવી દઈશું. આપની પાસે રજૂ કરી નાખશે. એના પછી સર બુધ કે ગુરુવારે હું આવી જઈશ. સાહેબ ને પૂછી લઈશ આપના શું ઇન્સ્ટ્રક્શન છે એ પ્રમાણે. સોમવારે બધાને નકલો આપી દઈશ. ઓબ્લાઇઝ પ્લીઝ સર. હવા 2 થયા. મારે મીટિંગ ચાલે, જમવાનું બાકી હતું. શું હતું? હા, હમ 12 નંબર તો કર્યું ને સિવિલમાં, કે આપણે 13 નંબર નું કર્યું. તમારા 13 નંબર છે. 13 નંબર છે તમારે. 13 નંબરે આપી દો, કરાવી. બપોર પછી અત્યાર સુધી ફરિયાદ પોતાના ફરિયાદના કનેક્શનની અંદર એક પણ પ્રાઇમરી કે સેકન્ડરી એવિડન્સ પ્રોડ્યુસ નથી. અને ઇન કનેક્શન ટુ ધેટ પોલીસે જેટલા પણ વિટનેસીસના સ્ટેટમેન્ટ રિપોર્ટ કર્યા એમાં કોઈ પણ ઇન્ડિપેન્ડન્ટ વિટનેસ બધા સો પોઈન્ટ ઇન્ટરેસ્ટેડ વિટનેસીસ કે તે લોકોના કામકાજ છે અથવા તો તે લોકોના સ્કીમની અંદર એમાં તે સ્કીમની અંદર પાર્ટિસિપેશન કરનાર વ્યક્તિ છે. અને બીજું સર ક્વેશ્ચન ઓફ ફ્લો છે કે જ્યારે પોલીસ આ ફોકસ કે બેઝ અઠવાડિયાની અંદર શું એક રિકવરી એજન્ટ તરીકે ભૂમિકા ભજવી શકે કે ના? સર પોલીસ મશીનરી રિકવરી એજન્ટ નથી. જ્યારે તમે પોતાની ફરિયાદના સમર્થનમાં કોઈ પ્રાઇમરી સેકન્ડરી એટલીસ્ટ નથી મુકત કરી ગયા તો તમારું કેસ જ ફરિયાદ કેવી રીતના નોંધાઈ એ જ ક્વેશ્ચન ઓફ પ્રોબ્લેમ. સર આ કામના ફરિયાદી અત્યારે હાલ આપની સમક્ષ પોલીસ અત્યારે 7 કિલો સોની એમડી છે. 7 કિલો સોની એમડી છે. ફરિયાદના ચાર્જશીટની અંદર પોતાનું 1 કિલો 700 ગ્રામ છે. બીજું સોનું બીજા સાહેબનું છે. તે રામનામ પેટના પાયામાં લખાયેલું નથી સર. બધું પોતાનું શું ના કહી શકે. પોતાનું ડિફરન્શિએટ કરવું પડશે કે પોતાનું કેટલું શું છે, બીજા સાહેબનું કેટલું શું છે.
અને હાલમાં પણ પોલીસે જેટલું પણ સોનું રિકવર કરેલું છે તે બધા ઇન્ટરેસ્ટેડ વિટનેસીસના પોતાની પાસેથી આવેલું સોનું જે પોતે પોતાની સ્વેચ્છાએથી આ જમા કરાવેલું છે તે કોઈ પણ આરોપી પાસેથી રિકવર કે ડિસ્કવર કરેલું સોનું નથી. ત્યાં નિવેદનમાં જોઈ શકો છો કે જેટલું પણ સોનું છે તે તમામ સાહેબો પાસેથી પોલીસે રિકવર કરેલું છે અને તે પોતે સાહેબો પોતે પોલીસ સ્ટેશનમાં જમા કરાવવાના છે. અને આ નામદાર કોર્ટે તે સોનું રિલીઝ કરેલું કારણ કે તેનો 451 નો ક્લિયર પ્રોવિઝન ઓફ પ્રોસેસ છે. સર બીજું શું કે આ લોકો બોલે છે કે હું અને બીજા જે સારા લોકો છે એક મીરા ઇન્ટરનેશનલ હોટેલના માલિક છે. સર ઓનેસ્ટ પ્રૂવન્ટી બર્ડન ઓફ પ્રૂફ સાહેબો છે. હું તો સાબિત નથી કરવાનો, હું ચાલો પોલીસ નથી સાબિત કરી શકતી, આપણને પેપર બતાવો. હું તો એક સરકારી એમ્પ્લોય સેન્ટ્રલ ગવર્મેન્ટ એમ્પ્લોય છું. મારી પ્રોપર્ટી દાખલ કે મારી પ્રોપર્ટી ડિક્લેર થયા પછી કોઈ વધારે પ્રમાણની પ્રોપર્ટી હું અક્વાયર કરું ખરીદું કે મારા પાસે નીકળે સેન્ટ્રલ ગવર્મેન્ટનો લોલ છે સર મિસઅપ્રોપ્રિએશન ઓફ ધ પબ્લિક એસેટ લીગલ. એની અંદર તમે ના સાબિત કરી શકો કે મેં પોતે ખોટી રીતના કોઈ જગ્યાએ મેં ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે. આપ સબ રજિસ્ટર ઓફિસમાં જઈને પૂછી શકો છો એ જગ્યાએ મારું કોઈ કનેક્શન નથી. અને સર મારી ધરપકડ થઈ છે એન્ટિસિપેટરી લેને હું કરી આપના કોર્ટે 1 દિવસના રિમાન્ડ આપ્યા હતા. પોલીસે રિમાન્ડ એક્સટેન્ડ કર્યા કે એમના બધી ફેર સબ્જેક્ટ આપણે 6 કે 7 કલાકનો મને રિમાન્ડ એપ્લિકેશન આપી. 22/2/2022 ના રોજ હું કાયદેસરની મારી અટક કરવામાં આવી પોલીસ સ્ટેશનની અંદર. ચાર્જશીટ મારા વિરુદ્ધમાં ફાઇલ થઈ 6 મહિનાની અંદર એટલે કે 3 મહિના અને 5 દિવસ પછી ફરિયાદી કે 1 મહિનાની અંદર મારી સામે ચાર્જશીટ થયો. સર ટાઈમ લાઈન આપની પાસે છે સાહેબ કે 173 નો પ્રોવિઝન તમે વાત કરો 90 દિવસ પ્રોવિઝન છે 180 દિવસ પેન્ડિંગ પીરિયડ છે. પોલીસે કેટલા દિવસ ચાર્જશીટ ફાઇલ કરવું જોઈએ 90 દિવસ મેક્સિમમ અને મારી સામે તો 3 મહિના અને 7 દિવસ ચાર્જશીટ ફાઇલ થઈ ગઈ. કેવી રીતના કહી શકે કે મહિનાની અંદર ચાર્જશીટ ફાઇલ? સર ટાઈમ લાઈન આપ જોઈ શકો પોતાના નિવેદનના સમર્થનના એક પોતે પણ પોતે સ્ટેટમેન્ટ નથી આપી. 7 કિલો સોનું પોતે બોલે છે પણ ક્યાંથી કેટલો 7 કિલો સોનું આવે? અને હું તો સેન્ટ્રલ ગવર્મેન્ટ એમ્પ્લોય છું, વેસ્ટ બેંગમાં મારું છેલ્લા 10 કે 15 વર્ષથી હું અમદાવાદમાં નથી આવ્યું અને મારું કનેક્શન કેવી રીતના આવે? જે કોલ સીરિયરની આપ રેકોર્ડ અંદર અટેચ કરેલો છે સર એ મારા અને જે મેઇન અફિસ છે એ મારા ફુઆ થાય. ઓન વેરી ફર્સ્ટ ડે આઈ સ્ટેટેડ ઓન કે મારા એ અંકલ છે અને સર જે સીરિયર નકલ આપ જોઈ શકો છો એ ગુનો રજીસ્ટર થયાના કેટલાક મહિના પહેલાની સીઆર છે અને હું આરોપીને મદદ કરી રહ્યો છું આગવાની અંદર કે તેને પના આપવાની અંદર કે સીરિયાના રેકોર્ડ સાબિત નથી. અને જે સીરિયાની નકલ જે અંદર અટેચ કરવામાં આવી છે 62 67 ના સર્ટિફિકેટ વગરની છે કે પોલીસ આ ઝેરોક્સ કરવા માટે પોલીસ પાસે પૈસા નથી એવું સાબિત કરવા માટે કે ઝેરોક્સ કરવા માટે પૈસા હતા એટલા માટે ફરિયાદીના ઝેરોક્સ કોપી રજીસ્ટર પોતે નહીં લીધી. તપાસના કામનું જે એવિડન્સ છે એમને પોતાની પાસે પ્રોક્યોર કરેલું છે ઇટ ઇઝ પનિશેબલ ઓફેન્સ. અને જે સર્ટિફિકેટ અંદર અટેચ કરેલું છે સીરિયાની રિપોર્ટની કોપી સર ટાઈમે આપી ડિસેમ્બર 2019 પહેલાના સીરિયાની કોપી એફઆઈઆર તો રજીસ્ટર થઈ 19 ની અંદર ડિસેમ્બર 2019 પછી ક્યાંથી મારું કનેક્શન તેની સાથે આવ્યું? હું તો 15 વર્ષ કે 10 વર્ષથી અમદાવાદમાં નથી આવ્યું. જે સોનું અહીંયાથી બેંગોલ લઈ ગયા એ કોણ લઈ ગયું કેવી રીતના લઈ ગયું એ તપાસનો વિષય હતો પણ તેની અંદર પ્રાઇમરી કે સેકન્ડરી એવિડન્સ છે સર પેરામીટર્સ જે ફર્ધર ઇન્વેસ્ટિગેશનના તે તેઓ પૂરી નથી કરી એટલે ડિસ્કસ કરવા માટે સોના વેચી પોલીસે જે ચાર્જશીટ કરી એ ચાર્જશીટના પાના નંબર 3 ના કોલમમાં પોલીસ ચાર્જશીટમાં જ એવું બતાવે છે કે ટોટલ સોનું જે છે એ રૂપિયા 1 કરોડ 50 લાખ તથા તેનું મૂલ્ય 7,07,540 ગ્રામ સોનું જેની મૂલ્ય કિંમત 2 કરોડ 83 લાખ 54,315 તથા રોકડા રૂપિયા 1 કરોડ 5 લાખ ની આ કામના બાંધીતા અને ભોગવટના સાહિત્યના વેચાવી ઓછી બનવામાં નાગરિકતાની રોકડા ફરજની આપી છે. ચાર્જશીટમાં બતાવે છે સર ફરિયાદી અને સાહેબ પોલીસે કરે છે ને ફરિયાદી વાત તમે સાહેબ 20 તારીખ 20/5 ફોર ઓર્ડર 20/5 સિવિલ લખી હશે ખબર છે.
મજા વળાઈ જશે. જો બજાવો એમાં બાકી છે ને બજાવવાનું બાકી છે તો કરશે લઈ આવીશ. કરશે અમારે શું ચિંતા કરશે જુલાઈ મહિનામાં જુલાઈ સિરિયલ નંબર કેટલા સિરિયલ નંબર 59 સિવિલ બોર્ડ જુલાઈમાં જુલાઈની ડેટ આપી બચાવી દેજો હા ચોક્કસ. સેકન્ડ વીકમાં બને જુલાઈ છે. ચાલો સિવિલ અપીલ સાંભળીએ. લાવો ભાઈ સિવિલ અપીલ નથી કોણ ઓલા અધર સાઈડમાં મિસ્ટર જયસ્વાલ છે કોઈ સેજપાલ કા જયસ્વાલ જ યાદ રહે છે. I appear for Mr. Sejpal. Yes. મોટી ફાઇલ હશે ભાઈ રેકોર્ડ છે એમાં ના હોય એમાં નથી નથી ભાઈ એ બાજુ સામે કીધું ને ખૂણામાં એ ભાઈ મોટી સિવિલ ની ફાઇલ હોય સામે છે. એવડી નથી ફાઇલ ભાઈ ખોટો ટાઈમ બગાડે શું કામ ના કરું છું. એ તો બી નહીં. Microphone is on or off? Please, yes. Sir, since this is an appeal, regular first appeal, the honorable court will have to appreciate the entire facts of the case. So I will take the honorable court to the facts of the case
and then would like to make my submission. Before that, I may preface the sum and substance of the case of the appellant. The case of the appellant, as can be culled out from the written submissions also. So they have stated that this suit is filed for misappropriation and siphoning of the company's funds and properties. This is what is their case, that the appellants are the 50% shareholder. That is what is stated in the plaint. And by misappropriating and siphoning the funds by mismanagement of the company, the entire transaction has been done. And this transaction is a fraudulent transaction. This is their case. Now, in light of this case, the written statements were filed and the evidence have been laid. Parallel to these proceedings, another proceedings before Company Law Board, and then after, by virtue of the amendment in the Companies Act, the proceedings were transferred to NCLT, National Company Law Tribunal. So parallel proceedings with the same relief were also filed before the said court. Having lost in the said forum, they did not carry it in appeal, and those findings have become a final. In light of those facts, the Honorable Civil Court has answered certain contentions of the original plaintiffs to the effect that for mismanagement of companies, transfer of funds, siphoning of the funds, etc., there are findings on the record of the Honorable NCLT, which incidentally, by virtue of Constitution, is headed by the either district judge or retired High Court judges. And then the appeal is provided before NCLAT, which is headed by the Honorable Supreme Court. And then appeal directly to the Supreme Court. There is no forum in between. Even High Court's jurisdiction is not is excluded so far as that Constitution of NCLT is concerned. That orders have become final. In light of those findings arrived at by the NCLT exactly on this issue, the Honorable Civil Court has said that we will not sit in appeal over those findings, and the jurisdiction to that extent would not be impliedly barred. That is what. So the contention of the other side, because they have concentrated on mainly two aspects, that this is a fraud transfer, and the civil court has excluded its jurisdiction, and section 9 on much emphasis laid on section 9. Here, sir, it is not a case of dismissing the suit on the ground that it has no jurisdiction or its jurisdiction is impliedly barred. Here is a case where on facts the conclusion has been arrived at. The suit is not dismissed on the ground of jurisdiction. Conclusion is arrived at in view of these findings. I will have no jurisdiction to give the findings in their favor. To that extent, I will narrate those findings of facts, etc. So as to ease out the proceedings of the matter, if the Honorable Tribunal, we have prepared a chart with the dates, events, and the exhibit number. That may be taken into consideration. Sir, after giving the brief introduction, table has been prepared. As for example, serial number 1, we have mentioned a date. The date on which what is the event taken place, and to substantiate this event, the exhibit number in the paper book, the exhibit number of before the trial court proceeding, and the paper book page number we have prepared. So this will go like this. Now, sir, we will take these events in chronological manner. Sir, the introduction I may read. This is a company defendant. Who is a defendant company? We are on the behalf of defendant and directors. The company was incorporated on 21/4/2004. The certificate of incorporation is Exhibit 96. Plaintiff and defendant number 2 were the directors of the defendant number 1 company since inception. The defendant number 1 company took a loan in the form of cash credit and term loan from Indian Overseas Bank since inception. The properties of the defendant number 1 company were mortgaged with the Indian Overseas Bank. Now, this is the introduction, sir. Now, let us take a first event, sir. What has happened? In the preface of this plaint, what has happened in the 2007? Sir, plant of the company was closed and no activity was undertaken by the defendant number 1 company since then. Despite the fact that plant of the defendant number company was closed and no activity was undertaken,
without any authority, resolution of the company, without even putting it to the knowledge of other directors or shareholders, defendant number one company, the letter of renewal of credit sanction was solely signed by plaintiff number one, that is Amar Larai, knowing fully well that operations of the company has closed. Now, please have a look at, sir, paper book page number 1455. There are two paper books prepared in 2 volumes. 1455 may kindly be seen, please, sir. This assumes importance in view of the fact that, sir, original plaintiff and original plaintiff number one and number two, they are husband and wife. They say that we are holding 50% of shares. No issue on that. Their case is that the management of the company and mismanagement has been done because of the defendants. Now, please see how the first credit limit got sanctioned by the signature of the plaintiff number one. Yes, there are 2 sets of paper book. Please. Sir, 1455 is the credit sanction advice. One four double 1455. There are 3 sets of paper books. Original. Fortunately for us, sir, because the appeal has been remitted from the Honorable High Court, we prepared the paper book. So it will be very easier because it is with a paging number. 1455. This is the credit sanction advice. This credit sanction advice one four double five. So there are three, 4 paging. The last paging is a red ink and round mark. All of the final pages is red ink. 1455. No. Credit sanction limit. Exhibit 171. Exhibit 171. Consent from 171. No, it is a credit sanction note. 171. Exhibit 171. Credit sanction advice. Sir, it appears that some different paper book has been because otherwise this would not match our paging number. Credit sanction advice. Credit sanction. Is it 1455, sir? Because 1405. 1405. 1405. That is the initial paging that was poured out and a new paging was given. So I think otherwise because this event. What is new page number? 1455.
Nothing on record. 1405 is the final number. Initially number is 1489. 129 1489. 1489. Thereafter cancelled. And final page number 1405. Exhibit 171. 171, right? But Credit sanction advice. right. I am worried because this page number may differ, and then we'll have to change all the page number. But there is a different paper book because final paper book. We'll refer by that 1405. I'll be. We'll go by this 1405 page number. So what we'll do that in the next occasion we'll correct the pagination also. That will do. Correct the page. Pagination will do. 1405 may be seen now, please. So this is a credit sanction advice. This sanctions on page number internal page 1413 internal page 5 of this credit sanction advice. Signature. Signature also, and this 250 lakhs cash credit has been sanctioned on the top table. 250 lakhs cash credit is sanctioned. The signature is of plaintiff number 1, which he has admitted in his evidence. What this table, this is like this table. And the signature for Grace Agrifield, the Honorable Tribunal would take the page number 899. The new page number now would be 1413. Yes, he has said that exhibit 171 contains my signature, that the Honorable 819. So this is the first thing. Page 819 is his admission that this is my signature exhibit. So the first event took place, that's in the year 2007 under his signature, because it is our definite case in the written statement, and we have proved also by putting the cross examination to this witness. This plaintiff number 1 was managing the affairs of the company. Now, despite the fact that plant was closed, he took the sanction of credit of 250 lakhs, 2 crore 50 lakhs. Thereafter, sir, now please have a look at the second event. Or rather, please have a look at that credit sanction advice. It says, this credit sanction advice says that you cannot refund the unsecured loan to the unsecured creditors. Now that the Honorable Court would find on page number 1417. 1417, the condition of the security credit note while advancing the loan was clause 5. Unsecured loans from group of companies must not be repaid during the currency of the loan. This is point number 5, sir. Now, with the malice in the mind, this plaintiff, what he did, sir, this loan was obtained despite the plant was closed, despite the fact that unsecured loan was not to be returned. He returned this loan to his own relatives. That is also established on the record. So this is the second event, sir. Please see now the second event, which we have given. Plaintiffs have illegally paid back the unsecured loans from the accounts of defendant number 1 company to their parties and relatives. Namely, the names are given: Sambai Nandlal, plaintiff; Dipal Arai, relative of Dipal Arai, that is plaintiff number 2. In spite of the fact that a huge amount of secure loan was outstanding. Now, this is evidence from
exhibit number 172 and 193, which is, of course, we'll change the page number, new page, pagination, but this is at page number 1473. So it would be 1423. So this is the balance sheet of the company. In this balance sheet, we can notice one four two five. Correct number. Correct. As per the honorable court's record, sir. One four two five. Yes. Yes. Balance sheet. Yes, this is the balance sheet. Now, there were the unsecured loans standing. It is written. If we correlate this with exhibit 193, that is 1671. 16, so it would be 1621. One six two was that exhibit number 193. Third annual report. Yes. And this audit report is signed by both the plaintiffs. That is, he has admitted in the, they have admitted in the evidence. Come at page number 1667. We are concerned with, in the table, we are concerned with entry number 4, 5, 6, 8, and 9. The first, I'm taking to entry number 4, Sambhai Nandavani. 1667. 67. ટેબલ છે સાહેબ આવું બહુ નાના અક્ષર છે પણ એમાં સાહેબ નંબર ઉપર તો ગણેશ હા જી કમલ અનસિક્યોર્ડ લોન છે અને જી કમલ કુમાર છે પહેલું, પછી ગીતાંજલિ છે, ગાયત્રી છે અને સાંભાઈ નંદવાણી. અનસિક્યોર્ડ લોન છે ટાઇટલ 1667 હશે સાહેબ, કાં તો 1703 હશે. 1667 છે કે 1603 છે પેજિંગમાં. 1667. First correct the page number. नहीं तो it will be very difficult to proceed. On Monday.
Will match the pagination. Shall we proceed after some time on Monday, whatever convenient? Monday or Tuesday. Monday or Tuesday. Can I request for Tuesday? Tuesday. Obliged. And in the meanwhile, we'll sit with the staff and we'll get Correct, this correct. pagination corrected Paper- so that we can proceed in fast manner. Otherwise, this would consume the honorable court's time. And we are worried that my lords are end up with so many cases. So it will be. સોમવારે કરી દેજો. સોમવારે મંડે. Monday. મંડે હાજર રહેજો તમે. So you may also bring the paper. So all the three papers. So on Monday. No, but on Monday we need to correct the pagination. પરેશભાઈ. હિમાંશુભાઈ શાહને આજે કઈક પર્સનલ ડિફિકલ્ટી છે તો કે સોમવારે રખાવો ને એમને સાંભળવા પડશે ને સાહેબ એક માટે MSCP સોમવારે રાખીએ સાહેબ. હા વાંધો નહીં પ્લીઝ હું તારીખ પછી જોઈ ટાઈમ જ નથી જોવાનો. ના વાંધો નહીં નેક્સ્ટ વીકમાં જોઈ. હા શ્યોર સર શ્યોર પછી એક તારીખ જોઈ લઈશ પ્લીઝ. સિરિયલ નંબર 9 માં સર સવારે નામદાર કોર્ટની જે ક્વેરી હતી સર જે પાસપોર્ટ કન્ડિશન મોડિફિકેશન માટે જે ક્વેરી હતી સાહેબ એના માટે રિક્વેસ્ટ. સિરિયલ નંબર 9 અને 10 અરજદારની છે સેમ એપ્લિકન્ટની છે. હા હા. એમાં સર સિરિયલ નંબર 10 છે સર એમાં જર્મની જવાની પ્રેયર માંગેલી છે અને સિરિયલ નંબર 9 માં US અને જર્મનીની જોડે માંગેલી છે. પણ 10 ની પહેલા આપણે પ્રેયર એની ગ્રાન્ટ કરી દીધી છે એ સાહેબ US નામદાર કોર્ટને ક્વેરી એવું સમજ્યો સાહેબ એટલે એમાં સાહેબ અગાઉની જે પ્રેયર નામદાર કોર્ટે અલાઉ કરી છે US પૂરતી જ કરી છે. હા તો ત્યારે આની એ સાહેબ અત્યારે ધ્યાનમાં નતું સાહેબ એટલે ACB CBI ના કેસ ફરીથી જ કરજો. અત્યારે ખાલી જઈ આવો, એક જ જગ્યાએ જઈ આવો. સાહેબ આ જો સિરિયલ નંબર 9 છે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનના ગુનામાં નવી કરી છે. એમાં સાહેબ બંને પ્રેયર જોડે માંગી લીધી છે. એટલે બંને પ્રેયર તો આમાં મંજૂર ના થાય ને, તો ઓટોમેટિકલી ઓલી મંજૂર થઈ ગઈ. નામદાર કોર્ટને સાહેબ અરજ હતી એટલે ફરીથી આમાં વસ્ત્રાપુર વાળામાં સાહેબ ફરીથી ના કરી પ્રેયર મંજૂર કરી આપીશ તમારે. જી પેલામાં રિજેક્ટ કર્યું. આમાં સાહેબ વસ્ત્રાપુર એક જગ્યાએ જઈ આવો પછી બીજી જગ્યાએ જાય. ડિપ્લોમેસી હા ડિપ્લોમેસી પાસપોર્ટ પરત કરવાની અરજી મંજૂર કરી છે. સાહેબ FTR રજૂ કરીએ છીએ માટે એક્સેપ્ટ કરેલું. કન્ડિશન છે કન્ડિશન માટેનું છે કન્ડિશન બાકી સુધી હવે આવશે. યસ સર. છે આપણે વિરમગામની કોર્ટમાં ડ્રગ કોસ્મેટિક એક્ટની ફરિયાદ દાખલ કરેલી સેન્ટ્રલ ગવર્મેન્ટે. એમાં 5 તોમતદારો સામે કરેલી. એમાં 5 સામે પ્રોસેસ ઇસ્યુ કરેલું. એમાં 2 તોમતદારો સાહેબ હાઈકોર્ટમાં ક્વેશ્ચનમાં ગયા. 2નું ક્વેશ થઈ ગયું છે અને પછી ત્યાં રીટ આવી તો લર્નેડ મેજિસ્ટ્રેટે આખી ફરિયાદ કાઢી નાખી. તો મેં ત્યાં ધ્યાન દોર્યું તો એમણે એમ કહ્યું કે હું આ ઓર્ડર રિવોક ના કરી શકું, તમે સેશન્સમાં રિવિઝન ફાઇલ કરો. તો અમે સેશન્સમાં રિવિઝન ફાઇલ કરી 5-4 તો ભાઈ આવું છે અને હાઈકોર્ટે તો 2 જણાની જ ક્વેશ કરી છે
3 જણાનું કન્ટિન્યુ રહે. તો ત્યાં ફાઇલ કરી દીધી. પછી અમને કહ્યું કે પછી તપાસ કરજો, કે તમારા કોઈ કલીગને બી તપાસ કરવા મોકલજો. પછી અત્યારે ત્યાંથી એવા મેસેજ મળ્યા કે તમારી રિવિઝન પાછી લઈ ગયા. અને ત્યાં તો સાહેબ એ બધી ડિટેલ વાઇઝ મેં આમાં એ લખ્યું બી છે. સેન્ટ્રલ ગવર્મેન્ટની ફરિયાદ છે. એ કઈ જોવું નથી, એક રાખો તો કઈ એટલે સાહેબ કઈ નંબર બી નથી પાડ્યો. કઈ ઓર્ડર કરીને બી અમે એમ નથી કરતા, તમે જે બી ઓર્ડર બી નંબર પાડીને કઈ બી તમારે ઉપર ચેલેન્જ કરવું હોય તો કરી શકાય ને. કોઈ નંબર બી નથી પાડતા, કોઈ ઓર્ડર બી નહીં, એમને પરત આપે તો એ બરોબર નહીં ને. કરાવું હાજી હા, જે કઈ ઓર્ડર પાસ કરવો એ કરી આપે. હા, જે ઓર્ડર પાસ કરે. હા નેસેસરી હા તો આપો આપને સાહેબ. ના એ જરૂર ત્યાં નથી. છે જ ને, આપી હા, ત્યાં પેન્ડિંગ જ છે. Pending ત્યાં છે. અસલ કામ ત્યાં જ છે. બસ બસ. હાજી, એટલી રિક્વેસ્ટ હતી સર. હાજી, ઓબલાઈ. ડિસ્ચાર્જ ના લાવતો વાંચી. ભરતભાઈ ચતુરભાઈ કોટક ડિસ્ચાર્જ ફ્રોમ છોડી ડિસ્ચાર્જ પ્રિન્ટ કાઢવાની બાકી છે. એ હવે હું કરી તમને છોડી હા, નકલ હમણાં 2 દિવસ પછી માં ના ના કોઈ જામીન નહીં, ડિસ્ચાર્જ જાઓ છોડી મૂકા. હા, કરેક્શન કરવાનું બાકી ડ્રાફ્ટ કોપી છે. હા, રાખી દીધું. તો એ તો હક બંધ કરી દીધો તમારો. તમે કોઈ હાજર નતા. આવ્યો તો છે જ સર, તપાસ લેવાઈ ગઈ. તમારે હાજર રહેવું જોઈએ ને. એ તો જે હોય, અમે તો પોકાર કરાવી દીધા તમારા ભાઈ. ઉલટ તપાસ નો હક બંધ થઈ ગયો છે. એવું થોડું ચાલે. તમે તમારે આપણે કોર્ટમાં બીજા મારે ઘણા કામ છે. બોલાવો પારેખ ને બોલાવો. પારેખ ક્યાં છે? બોલાવો. હા, બોલાવો. હા, અહીંયા ઉતાવળ કરે ને વિટનેસ આવે એટલે હાજર ન રહે. ક્યાં ઓરિજિનલ છે? not just to accept to the order passing criminal misuse here to enable the fear by the future through. The number out there, nothing else. પારેખ ને બોલાય આવે તો હવે પેલા તો એને હા
હું અરજી આપી દઉં છું ઉલટ તપાસમાં કે બહાર નીકળી ગયા છે તો એ પ્રોસી આવે. ના ના પારેખ હતા પારેખ હતા. ચાલો આગળ હે ને તમે જ કરી હતી ને પહેલી તમે કોના તરફે? તમે દરજી ને? ના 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 હું આર્મી આવ્યો. દરજી કોણ? દરજી દરજી તો નંબર 2 3 4 પર. એ તો કોઈ આવતું નથી. હા. વકીલ શ્રી શું નામ તમારું? આરવી યાદવ. આરવી યાદવ. પ્રોક્સી આપી દેજો. ચાલો બોલાવો. નો હોય સર તપાસ નહીં પૂછું. જે પૂછ્યું પૂછી લે તો પૂછવા દઉં છું. હાજર રહેવું કેસ ચાલે અત્યારે. ના ના એવું ચાલતી છે અહીંયા. મારે હજી કેટલું કામ પેન્ડિંગ છે. બધી એપ્લિકેશન ના ઓર્ડર બાકી છે. આ બધા ડેટા છે. આ તો આમાં વાંચી લો ને. અહીંયા વાંચી લ્યો. તમે હાજર રહેતા નથી ને. દર વખતે આ વખતે જ થોડી રાજુભાઈ હતા. રાજુભાઈ ગાયબ થઈ જાય. સાચું વિટનેસ આવે એટલે રાજુભાઈ ગાયબ. આઈધર પાર્ટી સાહેબ આપણે કોઈ કેસ દાખલ કરવા તૈયાર, ચાલવા હોય એટલે ભાગમ પછી હું આવું કામે વાળવા. સોગન લ્યો. ખોટું બોલું ભગવાન ભગવાન સોગન લો, ખોટું બોલું તો ભગવાનની સોગન. સોગન લઉં છું. જે ખોટું કહીશ તો ભગવાનની સોગન. આ મીરાબેન છે એ આ કેસમાં આરોપી નથી. તમારી તપાસ દરમિયાન એ વાત કરી છે કે મીરાબેન આ ગુનાના આરોપી નથી. આ મીરાબેને આ મિલકત આ ગુનો દાખલ થઈ પેલા કેટલા વર્ષ પહેલા ખરીદેલી? 2016 ખરીદી. મીરાબેન ઓગસ્ટ 31 આ મિલકત ઓગસ્ટ 2016 ખરીદ કરેલી હતી. આ મીરાબેન ની આવક અંગે તમે કોઈ તપાસ કરેલી નહીં? આ મિલકત એને કઈ રીતે ખરીદ કરેલી અંગે? ગૃહ કાર્ય જ કરે છે. હા. અને એના પતિના કહેવાથી જ એની કઈ બીજી કોઈ તપાસ કરી? તમે કોઈ તપાસ કરી? ના ના મીરાબેન ની બીજી કોઈ આવક અંગેની તપાસ કે કોઈ? આ કરી હતી. કોઈ નથી. ઘરકામ જ કરે છે. ઘરકામ છે. મીરાબેન ની આવક અંગે મેં કોઈ તપાસ કરેલી ન હતી, પણ ઘરકામ કરે છે. પૂછો. જો આ જે કેસ થયો એ 2018 માં થયો. એ વાત કરી છે કે હાલનો ગુનો અને 2018 દાખલ થયેલ નોંધવામાં આવેલો છે. અને જો આ જે કંપની તમે જે ફરિયાદ કરી એ કંપનીઓ 2017 માં આવેલી. હા એ વાત કરી છે કે ફરિયાદીએ જે કંપની વિરુદ્ધ ફરિયાદ કરેલી એ કંપની સને 2017 માં શરૂ થયેલી
મારે એમ કહું છે કે આપે છે ને આ મીરાબેન ને કોઈ તપાસ નથી કરી. તપાસ કરી એ વાત ખરી નથી કે મીરાબેનની માલિકીની મિલકત આ ગુનામાં સંકળાયેલી ન હોવા છતાં ખોટી રીતે એટેચ કરેલી છે. જો આ મિલકત જે સ્ત્રીના નામે છે એટલે સ્ત્રી ધન કહેવાય, એ વાત તો ખરી ને. આ મિલકત મીરાબેન ને નામે છે. એ તમે કેજો દલીલમાં સ્ત્રી ધનમાં એના બાપાએ આપ્યા હોય તો દલીલમાં કેજો. મીરાબેન ના જવાબ છે ને એ તમે તમારી જાતે લખી લીધેલો તપાસ દરમિયાન. એ વાત કરી નથી કે મીરાબેન નું નિવેદન મેં મારી જાતે લખી લીધેલું છે. એ વાત ખરી નથી કે અન્ય આરોપીઓની મિલકત અંગે મેં કોઈ તપાસ કરેલી નથી અને મારી કાર્યવાહી પૂર્ણ કરવા માટે કંપની શરૂ થઈ તે પહેલા મીરાબેને ખરીદેલી મિલકત ખોટી રીતે એટેચ કરેલી છે. મીરાબેન બેનની મિલકત ખોટી રીતે એટેચ કરેલી છે. જાઓ એમને તપાસવા એમનો વારો. હવે મીરાબેન ને બોલાવવા પડશે. સ્ત્રી ધન છે એવું તમારે કીધું ને હમણાં સ્ત્રી ધન. મીરાબેન ને બોલા તમારે સાક્ષી તરીકે તપાસ લીધું નથી એ સામાન લે પણ એનો કેસ તો એ મૂકશે જ ને. સ્ત્રી ધન નો જે મૂકવો સ્ત્રી ધન માં મકાન નો કે છે. સારું સારું આફ્ટર 21 ઉલટ તપાસ લો. ચલો સારું છે તમે આ પૂરું થઈ ગયું. કહું છું તમે આ સારું છે પૂરું થઈ ગયું. આ જોધપુર થી આવા રિટાયર થઈ ગયા છે તો નહીતર ખર્ચો આપો છે બોલાવી દે. 10,000 રૂપિયાનો ખર્ચનો ઓર્ડર કરો. 10,000 રૂપિયા તમારે ભરવા પડશે. અને પતી ગયું છે આવી ગયા. એમનો ફોન આવ્યો મારા ઉપર એટલે સાહેબ સારું છે. શું છે ભાડા બધા સરકારી વકીલ સાહેબ ભાડા બધા અહીંથી જ ચાલવાના છે. અમે ક્યાં સમન્સ કર્યો છે તમને? લાવો કોર્ટ નો સમન્સ છે. કોર્ટ નો સમન્સ કોર્ટ નો સમન્સ હોય તો કોર્ટ આપે ભાડા પછી. સમન્સ વગર કેમ આપવું અમારે? સમન્સ તો જોઈ ને. પણ સમજ કાઢવામાં ટાઈમ જતો જશે એટલે મેં કીધું બોલે રેકર્ડ ઉપર અર્જન્ટ પરમ દિવસ હતું સાહેબ એટલે 29 મિનિટ ક્યાં સંબંધ બજાવો. ભાઈ આપજો ને સર્ટિફિકેટ. અહીંથી જોઈશી ભાડા બધું કે સર્ટિફિકેટ અહીંથી લેવું છે ને કે ત્યાંથી ક્લેમ કરશો ઓફિસમાં તમે? આ તો રિટાયર થઈ જશે. હા તો અહીંથી આપી અહીં આપી ભાઈ આપી દેજો સહી કરીને સર્ટિફિકેટ આપી દઈશ. હવે 70 નું વોરંટ છે. 70 નું વોરંટ ક્યાં ગુનામાં છે? હા પેલા નોઈડા ને 3 આરોપી. અહીંયા રિપોર્ટ ક્યાં અહીંયા છે? આપી છે તો નથી. કેટલી વખત
હા, હિમાંશુ સારા વાળું. તો હા 3 વખત સાહેબ જઈને આયા પણ 3 વખત મળ્યા નહીં. ત્યાંની પોલીસે મદદ માંગી તો બી નહીં મળ્યા. આખો રિપોર્ટ છે એ 2 વખત તો પોતે જઈને ડીવાસ. હવે શું છે? 70 નું વોરંટ સાહેબ. ત્યાં કેટલા આરોપી? 3 છે સાહેબ. કોણ કોણ? બે બાપ દીકરા જો બાપ દીકરા લાસ્ટમાં જે સોહેલ રજા ખાન, મોહમ્મદ રજા ખાન અને અજીમ છેલ્લા પાના બે ઉપર બાપ દીકરો છે સર અને એક કાકા છે. લાસ્ટ પેજ ઉપર 2, 3, 4 નું. હાજી. એક અને 5 ને એરેસ્ટ કરી લીધા. હાજી સર. વસીમ રજા ખાન ને અત્યારે કસ્ટડીમાં છૂટી ગયા જામીન ઉપર. છૂટી ગયા ને? એક છૂટ્યો સાહેબ 700 પણ આને પૈસા નહીં ભર્યા સાહેબ પેલા 12.5 કરોડ ભરવાનો હુકમ કરેલો. ના પછી તો કઈક ઓર્ડર માં કઈક ચેન્જ કરાવી. હાઈકોર્ટમાં જઈને આવ્યો છે પણ એને હાઈકોર્ટે જ રાખ્યો. ના ના, પીરિયડ વધારે સર પણ એનું રકમ ઓછી છે. રકમ ઓછી નહીં, ઓછી નથી કરી. એટલે આ હજી નથી છીતો વસીમ. ના સર નથી છૂટી. કીધું જમા નથી કરે છે. નોઈડાની પ્રોપર્ટી લીધી છે. વિશાલ ના 2, 3, 4. જી સર. ઉભા રહેજો, આ વકીલ સાહેબ રોજ કઈક નવું નવું લઈ આવે. જામીનમાં શું થયું હાઈકોર્ટ પરંતુ છે એમાં સાહેબ ઇન્ટરવ્યુ આપવાના હતા પર આરોપી હાલ પેરોલ પર છે એટલે કે મેટલ સરેન્ડર પછી આપે મતલબ એફિડેવિટ રજૂ કર્યું. એમની સાસુ જે એફિડેવિટ રજૂ કરવાનું હતું ને અસલ એફિડેવિટ જલ્દી મિલકત બાબતે તારીખ હોય ત્યારે રજૂ કરવાનું. એ દિવસે જે તે દિવસે આપવાનું. વચ્ચે આજે તો ડેટ ના હોય ને કઈ રીતે? એટલે ઈ સરેન્ડર ટુડે 11 વાગે સરેન્ડર થયું. એનો પીરિયડ પૂરો થઈ ગયો? પીરિયડ નથી પૂરો થયો તો આપવાનું કે અહીંયા કીધું પણ પછી બહાર પછી મને આઈડિયા હતો એમ પણ એફિડેવિટ કરાવી દીધું. 7 વર્ષે માણસ જીવતો તો 7 દિવસનું તો તમારે કરવું પડે ને. 7 વર્ષથી અંદર છે. અને એનો એના ભાઈ તો 3 વર્ષથી ભાગમ ભાગી. But High Court was inclined to grant him interim bail, but he was in custody. That's right now, whatever this week on the એના કોણ હાથ એ ચાલતી તારી પોઝિશન સુધી કેસી અને કેટલો ટાઈમ લાગે એટલે મેં કીધું પંચો બાકી છે અહીંયા બાકી છે અને અત્યારે 2 દિવસ મુદતમાં આપજો. હા, ચાલુ બોર્ડની ફોટો આમાં શું છે લાઈટ બંધ કરી દેજો.